અભ્યાસ જાગ્યા પછી આ પદનો અધિકારી વર્ગ કોણ છે? જેનો અભ્યાસ જાગ્યો છે, જે ગ્રાઉન્ડ ફ્લો પર છે તે નહીં, પણ જેને પહેલું પગથિયું ચડ્યું છે એને બીજા પગથિયા માટેનું હોમવર્ક આમાં અપાય છે. અભ્યાસ જાગ્યા પછી શું? તો શિખામણ આપી, બહુ ભંભું નહીં, સાત્વિક કાર્યોમાં, તીર્થોમાં, સત્સંગોમાં, પ્રોગ્રામોમાં બહુ ભંભું નહીં, ન રહેવું ભેદવાદીની સાથ. રંગરૂપનું આકર્ષણ ભીતર હજી હોવાથી સંસારીઓના સંગમાં બહુ ન રહેવું. કાયમ રહેવું એકાંતમાં ને માથે સદગુરુનો હાથ. કાયમ રહેવું એકાંતમાં, એ પણ સવારે વિચાર્યું. એક અપેક્ષાએ સત્સંગ પણ એકાંત છે, એક અપેક્ષાએ સત્સંગીઓનો સંગ પણ છોડવાનો છે. સાધક નિવાસ એના માટે બનાવ્યું કે 6-8 જણ સાથે રહી શકે અને સત્સંગ પછી બીજો સત્સંગ કરી શકે. અને એકાંત સેલ્સ પણ એટલા માટે બનાવ્યું કે હવે સત્સંગીઓના નામે પણ તમે જે બહિર્મુખતા સેવતા હતા એ છોડીને વિશેષ અંતર્મુખ થાવ. એક સંસાર ભાવથી અશુભ ભાવથી પર થાવ અને એક શુભ ભાવથી પણ પરે જાઓ. એના માટે આ બીજી વ્યવસ્થા હતી. વાત બેસે છે? એકવાર કીધું સૌભાગ્યને કે તમારો સંગ પણ અમારા માટે એકાંત અસંગત છે. એક પત્રમાં લખે છે કે હવે તમારા બધા સાથે પણ અમારે કોઈ પત્ર વ્યવહાર વગેરે કરવો નથી. અમારે ટોટલ પરમાર્થ મૌન. આ વાત તો કૃપાદેવે જ કરી, પરમાર્થ મૌન. પારમાર્થિક વાતો માટે પણ ને પારમાર્થિક હેતુ માટે પણ અમારે ભેગા થવું નથી. એટલે આ વાત સમજવાની જરૂર છે. ભૂમિકાની સાર છે, આ વિરોધી નથી, જુદી જુદી ભૂમિકા છે. એક ભૂમિકામાં એવા વ્યક્તિઓનો ત્યાગ કરવો જે સંસાર ભાવમાં હોય, એ વ્યક્તિઓનો ત્યાગ કરવો એ એકાંત છે. એ એટમોસ્ફિયરનો ત્યાગ કરવો કે જેમાં તમારા પૂર્વ સંસ્કાર જાગૃત થાય. કોઈ વ્યક્તિઓ એવા હોય કે ન હોય, પણ એ વાતાવરણ એવું હોય કે જેમાં પંચેન્દ્રિયના વિષયો, પછી એ હોટલની રૂમ બી હોય, એમાં કોઈ વ્યક્તિ બી ન હોય, તમને લાગે કે આપણે અહીંયા એકાંત જ છે. પણ એ એકાંત તમને શું પ્રેર છે? પંચેન્દ્રિયના વિષયો. જો જ્ઞાની કેટલી સૂક્ષ્મ વાત કરે છે કે એકાંતનો અર્થ એકલા જ તમે લેશો તો તમે 5 સ્ટાર હોટલમાં એક રૂમ લઈને 3 દિવસ ત્યાં રહેશો. એ આખા એટમોસ્ફિયરનો ત્યાગ કરવાનો છે કે જેમાં પંચેન્દ્રિયના વિષયો, સંસ્કારો જાગૃત થાય. કેટલાક લોકો પાછા ઘરમાં એકાંત કરે. એકાંત આ લોકોને કરવાનો, અમે લખે ઘરે એકાંત. આ તો કૃપાલુદેવના સાચા બચ્ચા છે, પણ સમજે છે એકાંતનો અર્થ શું છે. એ બધા નિમિત્તોથી પણ દૂર, એ વ્યક્તિઓ પણ દૂર, એ વાતાવરણથી દૂર, એ સ્મરણોથી પણ દૂર. એને માટે તમારે જુદી જગ્યાએ જવું પડે તો શરૂઆતમાં જાઓ. જુદા વ્યક્તિઓના સંગમાં રહેવાથી, કોઈ વાર એકલા રહેવાથી તમને પંચેન્દ્રિયના વિષયો જાગે, પણ તમે એવા કોઈ સત્સંગીના સંગમાં રહે તો તમને ભક્તિભાવ જાગે. તો એકલા નહીં રહેવો. જો એકાંતનો અર્થ હવે બહુ બ્રોડ લેવાનો છે, આ ભાવોથી જે રીતે તમે પરમાં એનાથી પર થાવ એ એકાંત. પછી એ એકાંત માટે તમને લાગે કે આ વ્યક્તિના સંગમાં મને ગુરુ ભક્તિ વધારે જાગે, મને વધારે પરમાર્થનો ભાવ જાગે, તો એનો સંગ કરવો એ એકાંત છે. વાત બેસે? એટલે જગ્યાથી લઈને વ્યક્તિ, એટલે કોઈ વ્યાખ્યા હું કરી શકું એમ જ નથી. હકીકતમાં મેં કોઈ વ્યાખ્યા જ નહીં કરી. તમારે નક્કી કરવું કે તમે જે ભાવની લેવલ પર છો એ ભાવના લેવલથી નેક્સ્ટ લેવલ પર જવા માટે હમણાં તમારે જે કરવું પડે એ એકાંત. એ હેતુથી, એ જાગૃતિથી, એ લક્ષ્યથી તમે જે કરો એ એકાંત. ઇનર સ્પેસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પછી તમે ઘરમાં હો કે બહાર હો, અત્યારના તો તમારે બહુ સારું છે. એકાંતનો અર્થ આશ્રમમાં જવું. આશ્રમાઇટથી બી થોડા કંટાળો એટલે ઈડર જવું. આ ઈડર જવાનો મૂળ તમને કેમ જાગે છે? પહેલાં ઘરમાંથી આશ્રમમાં, પછી આશ્રમાઇટથી પણ તમને અલગ થવું છે. કેમ? તમને કોઈની સાથે ફાવવાનું નથી. ત્યાં જંગલી જાનવરો સાથે બી ફાવવાનું નથી. તમને કોઈની સાથે તમારી એક પદ્ધતિ છે, સુખ લેવાઈ જાય
પછી જે ટેક્સ પે કરવાનો હોય એમાં કંટાળો આવે એને નિવૃત્તિનું નામ આપી દે છે. સુખ લેવાઈ ગયું છે. સુખ મળતું હોય ત્યાં સુધી તો તમારે નથી છોડવું, પણ હવે સુખ મળતું નથી એટલે જે ટેક્સ પે કરવું પડે સાથે રહેવાનું એમાંથી છૂટવું એ તમારા માટે એકાંત છે, નિવૃત્તિ છે. તો આવું તો વારંવાર થશે. કોઈ પણ ડિસિપ્લિન તમને ગમતી નથી, પહેલાં ઘરની ડિસિપ્લિનમાંથી આશ્રમની ડિસિપ્લિનમાં આવશે, પછી આશ્રમની ભટકતું જ રહેશે તમારું ચિત્ત. એટલે વાત કંઈક અલગ થાય છે અહીંયા. એકાંત એટલે અસત્સંગથી દૂર. પછી એ અસત્સંગમાં એ બાહ્ય નિમિત્તો બી આવે, અંતરંગ સંસ્કાર જેના કારણે જાગૃત થાય, બધી ચીજ. ઇનર સ્પેસ, તમને હું એક પ્રયોગ કહું, તમને ઈડર બહુ પસંદ પડતું હોય કે ત્યાં તમને એકાંત બહુ મળતું હોય તો તમારે છે ને દરરોજ ઘરમાં 1 કલાક એવી રીતે યાત્રા કરવી. જ્યારે તમે ઈડરનો પહાડ ચડો છો આંખ બંધ કરીને, અને હવે તમને કોઈક રૂમ એલોટ થઈ છે કે ગુફા એલોટ થઈ છે કંઈ પણ, અને હવે તમે ત્યાં છો. આમ બી ત્યાં ગુફામાં બી 1 કલાક જ બેસવાના હતા, કે તમે કે 12 કલાક તો બેસવાનું નહોતું. જો ગાડી ભાડું બચાવ્યું કે નહીં. વાઇબ્રેશનના નામે તમે પલાયન જ કરો છો. જસ્ટ કીપ દેટ ઇનર સ્પેસ એન્ડ ગો વિધિન. નિવૃત્તિમાં હો તો ત્રિકોણની સાધના કરો, પ્રવૃત્તિમાં હો તો, અને નિવૃત્તિમાં હો તો વિચારોના પણ દ્રષ્ટા રહો. પહેલાંમાં કાર્યના દ્રષ્ટા રહો, કાર્ય કરતા હો તો કાર્યના દ્રષ્ટા રહો, અને કોઈ કાર્ય ન કરતા હોય તો વિચારોના દ્રષ્ટા, જે દ્રષ્ટાભાવની સૂક્ષ્મતા છે. પેલો બી દ્રષ્ટાભાવ છે, આ બી દ્રષ્ટાભાવ છે. પેલો જગતના બાહ્ય પદાર્થોના, શરીરના. અને જ્યારે નિવૃત્તિ હોય, આંખ બંધ કરીને આસનમાં બેઠા હો તો એક વિચારનો જ સંગ્રહ, તો વિચારના દ્રષ્ટા. આ ધીમે ધીમે તમને અંતર્મુક્તાની સૂક્ષ્મતા વધારશે. તો 2 પ્રયોગમાં ખાલી સૂક્ષ્મતાનો વધારો છે, બાકી અભ્યાસ એક જ છે. સ્પીડ વધે છે પ્રવૃત્તિ વખતે કંઈક અને નિવૃત્તિ વખતે. તો એકાંતમાં રહેવું એટલે કાયમ રહેવું. એકાંતમાં એટલે કાયમ આ ભાવમાં રહેવું. તમે એમ સમજતા નહીં તમે ભીડથી દૂર જશો એટલે તમને એકાંત મળી જશે. કેટલી વખત આપણે કોઈ વ્યક્તિથી દૂર રહે છે અને એ વ્યક્તિનું સ્મરણ કેટલું બધું થઈ જાય છે, તો તમે એ વ્યક્તિના સાથે જ છો. પંચેન્દ્રના વિષયની લોલુપતા છૂટે નહીં તો તમે ત્યાં જશો. આપણે જોતા નથી, આંબેલ ખાતામાં આંબેલ કરવા જઈએ તો પેલું ભાતનું પાણી કે શું આપે અને કે નારિયેળ પાણી, નારિયેળ પાણી, નારિયેળ પાણી, અને આપણે નારિયેળ પાણી જેવું લાગે પાછું. તમે મેન્ટલી પણ એ ઇન્દ્રિયના વિષય પોષી શકો છો. મેન્ટલી 5 ઇન્દ્રિયના વિષયો મેન્ટલી પોષીને પણ સંતુષ્ટ થઈ શકો છો. ટેમ્પરરી જે સંતોષ છે. દેવલોકમાં તો કેટલા દેવોલોકમાં તો ખાલી સ્ત્રીનું ચિંતન કરી અને વિકાર પુષ્ટ થઈ જાય છે, તૃપ્તિ થઈ જાય છે. એટલે મેન્ટલી પણ પંચેન્દ્રના વિષય પોષાય. એટલે એકાંતનો અર્થ એ થયો એ ભાવથી થોડા છૂટા થઈ શકે એવો નિત્ય અભ્યાસ કરો. વાત બેસે છે? નહીં બેસો તો બેસાડજો. અને આ કાર્ય તમે કરશો, આ અભ્યાસ શરૂ કરશો, આ સાધના શરૂ કરશો, આ અંતર્મુક્તાના પ્રયોગ શરૂ કરશો તો તમને કોની હેલ્પ મળશે? તો કે માથે સદગુરુનો હાથ. બધાના માથે હશે પણ તે જ અનુભવશે. થોડો ઉપર હાથ રાખે, એકદમ ટચ નહીં કરે, એટલે જે થોડો ઊભો થાય ને તેને અનુભવાય. થોડો અંતર્મુક્તાનો અભ્યાસ કરવા માટે થોડો શરૂ કરશો અને તમને લાગશે કે સદગુરુ તમારા માથે છે. એની કોઈ દિવ્ય સહાય તમને મળી રહી છે, તમને સમજાવી રહી છે, કહી રહી છે, ટકાવી રહી છે, પ્રેરણા આપી રહી છે, શાબાશી આપી રહી છે, ટકોર કરી રહી. તમને એનો અનુભવ થશે. થોડા તમે ઉઠો તો તમે જેવા છો એવા પ્રમત્ત ભાવમાં તમને એમ જ લાગશે હવે ક્યાં અમને મળે છે, ક્યાં અમને જુએ છે, ક્યાં અમારા ઉપર દ્રષ્ટિ. થોડો અભ્યાસમાં ઊંડા ઉતરો એટલે કે થોડા આગળ વધો, તમને બધો જ અનુભવ થશે. પૂરેપૂરું અટેન્શન તમારા ઉપર જ છે એવો અનુભવ તમને થશે. તમારા માટે ખાલી એ છે એમ ને, એના માટે પણ જાણે માત્ર તમે જ છો, એક ગુરુ અને એક શિષ્ય એવો અનુભવ થશે. એક ટક તું જોયા કર, થોડો અભ્યાસ કર. અભ્યાસ કર્યા વિના તારી આશા અપેક્ષા બહુ ભૌતિક હશે.
અભ્યાસ કરશે ત્યારે તને ભૌતિક અપેક્ષા નહીં હોય. મને તમે અહેસાસ આપો. તમે મારી સામે ભલે ન જુઓ, મારી સામે ભલે ન હો, પણ એવો અહેસાસ મને અંદર થવો જોઈએ કે છે. અને આ માથે સદગુરુનો હાથ. હા, પણ આ સદગુરુ તને શેમાં મદદ કરશે અને શેમાં મદદ નહીં કરે, ક્લિયર કટ સમજી લેજો. ભજન કરવામાં મદદ કરશે, ભજન છોડવામાં મદદ નહીં કરે. તારી વાસનાગ્રસ્ત ચિત્તને મદદ નહીં કરે અને તારો ઉપાસનાગ્રસ્ત ચિત્તને મદદ કરશે. ખાસ ધ્યાન રાખજો, સંસારમાં જેને ફસાવવું છે તેને સદગુરુનો સાથ મળશે નહીં, અને સંસારથી જેને તરવું છે, મિથ્યાત્વથી જેને છૂટવું છે, એને જ સદગુરુનો સાથ મળશે. તમે જો તમે કોઈ એવી કામના, રાગાત્મક અથવા તો એવા પંચેન્દ્રના વિષયોની કામના, તમને હંમેશા એવું જ લાગશે કે સદગુરુ તમારી સાથે નથી. કારણ કે નહીં જ હોય, તમારી એ કુવૃત્તિની સાથે નહીં હોય, તમારા પ્રમાદની સાથે નહીં હોય. તમે જો તમારા પ્રમાદ સાથે હો તો તમને ગુરુનો સંગ સાથ લાગશે નહીં, અને તમે જો તમારા પ્રમાદના વિપક્ષમાં હો તો તમને એમ લાગશે કે ગુરુ મને મદદ કરે છે. બાપ બેઠો છે, બાળક બાજુમાં એક પથ્થર પડ્યો છે, દૂર કરે છે, દૂર થતો નથી. બાપ કહે છે કે જરા પૂરી તાકાત લગાડ. પેલો પૂરી તાકાત, જો આ વચનમાં બી તાકાત છે, પૂરી તાકાત લગાડ, આ ખબર છે બધાને. પણ જ્યારે બાપ કહે છે ત્યારે કંઈક તાકાત બીજી આવતી હશે, લગાડે છે, ખસતો નથી. પછી એને કહે છે કે તે પૂરી તાકાત લગાડી નહીં, તો કે મેં પૂરી તાકાત લગાડી. તારી તાકાતમાં હું પણ છું, તે મારી મદદ ક્યાં માંગી? તમે માંગી છે મદદ? તમારા વાસનામય ક્ષણને પાછી તપાસો, અહંકારની ક્ષણને તપાસો. તમે તે વખતે એમ એટલા દીન ભાવથી પ્રાર્થના કરી છે, સહાય માંગી છે, કે તે વખતે તમે પૂરી કોશિશ કરી કે એનું ચિંતન ન રહે. કારણ કે વાસનાનું આ જ કામ છે કે કોઈ સદબોધ યાદ ન રહે, કોઈ વિઘ્ન ન આવે. અને મોટામાં મોટું વિઘ્ન છે સદગુરુનું સ્મરણ. તમારી વાસના પૂરી કોશિશ કરશે કે સદગુરુનું કોઈ પણ પ્રકારે સ્મરણ તે વખતે ન હો તો નિર્વિઘ્ને વાસના પોષાશે. અને તમારે ખાલી આટલી પ્રાર્થના કરતા રહેવી. મેં એકવાર કીધેલું વર્ષો પહેલાં કે મેં એવી પ્રાર્થના કરી કે તારી આશાતના મેં જે કરી હોય, કોઈ વાર અજાનપણામાં કરી હોય, માનસિક રૂપે કરી હોય, એનું ફળ મને જાહેરમાં આપજે. જ્ઞાનીની આશાતના, જ્ઞાનાવરની સભામાં મસ્ત રંગ ચાલતો હોય અને એવો ઉદય આપજે કે બધું બમ બ્લેન્ક થઈ જાય. જેમ તમને ક્વેશ્ચન પૂછું તમે બ્લેન્ક થઈ જાઓ ક્વિઝમાં. જ્ઞાનાવરનો ઉદય, અને જેવો ક્વેશ્ચન પાસ થઈ જાય પછી બરાબર યાદ રહે. અને આજુબાજુવાળા ઉત્તર આપતા હોય ક્વિઝમાં, તમને થાય કે પેલો પોઈન્ટ ભૂલી ગયા. બધા જ પોઈન્ટ તમને યાદ હોય, અને તમને પૂછે તારે કંઈક થાય ખરું? ક્યાં છે ક્વિઝવાળા બધા? એવું થાય કે આમ કંઈક એટમ બોમ્બ પડ્યો હોય અને બધું જ સડનલી બ્લેક થઈ જાય. આ જ્ઞાનાવરણીનો ઉદય. સ્મરણ કરો, પ્રાર્થના કરી રાખો. જ્યારે જ્યારે હું વાસનાગ્રસ્ત બનું ત્યારે તું હાજર રહેજે, અને કોઈ પણ પ્રકારે મને એ પાપથી બચાવજે. મને પ્રાયશ્ચિત ન લેવું પડે એવી સ્થિતિમાં તું મને રાખજે. આવી એટલી ઊંડી પ્રાર્થના કરો. સી, આ સાયકોલોજી વિલ એક્સપ્લેન ધેટ વે કે જે ચીજનો તમે અણગમો સેવો છો એ ચીજનો ગમો કેવી રીતે થાય. જે વાસનાનો અણગમો તમે સેવો છો, વાસના વખતે મને બચાવજે, વાસના મને, જેને વાસનાનો એક અણગમોનો એક બીજ તમે વાવો છો, તો પછી એ વાસનાનો ગમો અંદરથી કેવી રીતે થશે? નિમિત્ત મળે તો પણ. સાયકોલોજી, આ પ્રાર્થનાની સાયકોલોજી છે કે તમે જેની પ્રાર્થના કરો છો એના એવા સંસ્કાર નાખો છો કે આ ઠીક નથી, આ ઠીક નથી, આ ઠીક નથી. એટલે જ્યારે નિમિત્ત મળે ને ત્યારે તમારી જ કેસેટ વાગે, આ ઠીક નથી, આ ઠીક નથી, આ ઠીક નથી. તમે જેટલી ઊંડી પ્રાર્થના કરી હશે એટલો મોટો અવાજ થઈને એ વાસનાની ક્ષણમાં આવશે. વાત બેસે છે? આ પ્રાર્થના ઇઝ નોટ સમથિંગ વેરી ઇમોશનલ એન્ડ યુઝલેસ. ઇટ ઇઝ ટોટલી સાયકોલોજી. તમને જેના પ્રત્યે પ્રેમ છે એના પ્રત્યે ઊંડી પ્રાર્થના કરવાથી તમે એક ઊંડો હાઈ વોલ્યુમ પર એક કેસેટ પ્રિપેર કરો છો. હાઈ વોલ્યુમ પર. બિકોઝ પ્રાર્થનાની ક્ષણ એટલી બધી જબરી ક્ષણ છે. અને વાસનાની ક્ષણમાં જ્યારે સંસ્કાર, કુસંસ્કારનો અવાજ, મોટો અવાજ થાય છે ત્યારે મોટી કેસેટ વાગે. એટલે કે હાઈ વોલ્યુમ પર પેલી કેસેટ વાગે. વાત બેસે છે? એની કૃપા મળશે, બસ તારી પ્યાસ જોઈશે.
તારી ઈચ્છાનો સાથ જોઈશે, બસ આટલું જોઈશે. અને આટલો બધો તું ગભરાય છે કેમ? આમ વાસના માટે જે રીતે પ્રિપેર કરે છે અને એટમ બોમ્બ પડવાનો હોય એવી રીતે આપણે વાત હમણાં એમ કરીએ ને, વાસનાની ક્ષણને બચાવવા માટે. પણ આટલું બધું તું ગભરાય છે કેમ? તો કે સાહેબ શું કરે, અનાદિકાળની વાસના છે, તો ખાલી નથી, આ સારું નથી, સારું નથી, આટલા સંસ્કાર કઈ રીતે મદદ કરશે? અનાદિકાળની વાસના છે. અનાદિકાળનું કે અનંતકાળનું અંધકાર હોય એને દૂર કરવા માટે અનંતકાળ નહીં જોઈએ. સમયની અપેક્ષાએ વાત કરી એવી તે તીવ્રતાની અપેક્ષાએ ગાઢ અંધકાર છે, એના માટે પણ મીણબત્તી જ પેટાવાની. ગાઢ અંધકાર છે, 100 વર્ષનો અંધકાર છે, પણ એ જ પુરુષાર્થ છે. કેન્ડલ પ્રગટાવો, 100 વર્ષનો અંધકાર હોય કે તીવ્ર અંધકાર હોય, જેવી જ્યોતિ પ્રગટી કે અંધકાર દૂર. તમને કંઈક અનાદિની વાસનાના કારણે જબરદસ્ત પુરુષાર્થ કરવો પડશે એવી બીક લાગે. બસ એક ક્ષણે જ્યોતિ પ્રગટાવવાની, બસ એક જ મિનિટને જીતવાની. અને 1 મિનિટ કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગૃત થતા સ્વપ્ન, જાગૃત થતા સમાય. અને ગમે તેટલું અંધકાર હોય એ જવા માટે એ જ જ્યોતિ જોઈએ, બોધની જ્યોતિ, અને કામ થઈ જશે. વાસના ભીતર જાગી છે, ભીતર બોધ જાગવો જોઈએ. બહાર તમે ગમે તેટલા દરવાજા બંધ કરશો નહીં થાય. જ્યાં વાસના જાગી છે ત્યાં બોધનો સ્પર્શ થવો જોઈએ. એ અંધકારમાં જો મીણબત્તી પ્રગટી, અંધકાર ગયો. એટલે ગભરાવાની જરૂર નથી કે કેટલું જબરજસ્ત અંધકાર છે. જબરજસ્ત અંધકારની સામે પણ આ જ નાનકડી જ્યોતિ કામ લાગશે. બસ ડિફિકલ્ટ લાગે તો બી શું, જો 2 કાર્ય આપું છું, તમે મને કહેજો કે શું કરવું જોઈએ. એક, પથરા ભેગા કરવા, બહુ ઇઝી છે આ કામ. અને એક, હીરા ભેગા કરવા, થઈ શકે એમ છે પણ જરા ડિફિકલ્ટ છે. શું કરવું જોઈએ? જરા વિચાર કરીને તો જવાબ આપો. હીરા. પથરા ભેગા કરવા સરળ બી હોય તો પણ પથરા તુચ્છ છે, કંઈ છે જ નહીં. અને હીરા ભેગા કરવા માટે થોડો વધારે ટાઈમ લાગે અને વધારે શ્રમ બી અને થોડું ડિફિકલ્ટ બી હોય તો બી એ જ પ્રયત્ન કરવા યોગ્ય છે. અને તમે બિલકુલ ગભરાવો નહીં, માથે સદગુરુનો હાથ છે. હાથ છે, માથ છે, સાથ છે, ત્રણેય ચીજ છે. હાથે છે, માથે છે, સાથે છે, એટલે ડરવાની જરૂર નથી. ભાઈ રે, તીરથ વ્રત પછી કરવા નહીં ને ન કરવા સદગુરુના કર્મ. એવી રે ખટપટ છોડી દેવી જ્યારે જનાય માયલો માર્ગ. શું નહીં કરવું? તીરથ વ્રત કરવા નહીં અને ન કરવા, એટલે રોંગ. ન કરવા સદગુરુના કામ એટલે સદગુરુ થઈને બેઠા નહીં રહેવું, ગુરુ થઈને બેઠા નહીં રહેવું. તમને થયું સદગુરુની સેવા છોડવાનું, અને એવું નથી. ન કરવા સદગુરુનું કામનું વિવેચન જુઓ તમે શું લખ્યું છે. તીર્થ વ્રત વગેરે છોડી દેવું જોઈએ અને વળી પોતાને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે એમ સમજી સાધના છોડી ગુરુપણું ધારણ કરી લેવું ન જોઈએ. કેવું લાગે કે આપણે બરાબર સમજાયું છે એવું, અને એક્ઝેક્ટ એ ના હોય. ઊંઘવાનું વિજ્ઞાન શું કહે છે? ઊંઘવાનું વિજ્ઞાન આ તમારો વિષય છે. બપોરના તમે પેલું સત્સંગમાં ફ્રેશનેસ રહે એના માટે બપોરના સુવાનું તમે ખૂબ પ્રયત્ન કરતા હશો. ઊંઘવાનું વિજ્ઞાન એ છે, ઊંઘવાની ચેષ્ટા નહીં કરવી, ઊંઘવાના પ્રયત્ન ન કરવા, ઊંઘવાની કામના ન સેવી ને ઊંઘવાના વિકલ્પ નહીં કરવા. કેવું છે બોલો? આપણું મન કે પહેલાં વિકલ્પ કરવો, પછી કામના કરવી, પછી પ્રયત્ન કરવો અને પછી ચેષ્ટા કરવી, એટલે ઊંઘ આવશે. આ આપણી ધારણા. અને ઊંઘવાનું વિજ્ઞાન છે કે જો ખરેખર ઊંઘવું હોય, ડીપ સ્લીપમાં જવું હોય તો ચેષ્ટા ન કરવી, પ્રયત્ન ન કરવા, કામના ન કરવી અને વિકલ્પ નહીં કરવા. કેટલાક લોકો પ્રયત્ન કરે, ઊંઘ ન આવતી હોય તો આત્મસિદ્ધિનો પાઠ કરે, બીજાને સલાહ બી આપે. ચરણાર્પિત ગ્રુપમાં આવી ઘણી સલાહો એક્સચેન્જ થાય. હા, બધાને ઊંઘવાનો પ્રોબ્લેમ હોય, બધાને કબજિયાતનો પ્રોબ્લેમ હોય, બધાને કમરના પ્રોબ્લેમ હોય સેમ, એટલે એકબીજાને સલાહ આપતા હોય. એટલે કે મને રાતના ઊંઘ જ નથી આવતી, તો કે તમે આત્મસિદ્ધિ કરવાની. બીજા કે આપણે સજાતનું સ્વરૂપ થોડી વાર જાપ કરીએ ને એટલે ઊંઘ આવી જાય.
ત્રીજા કીધું આપણે એવી કલ્પના કરવી કે બધા ઘેટાનું એક ટોલું આમાં બ્રિજ પરથી જાય છે, એમાંથી એક ઘેટું પાણીમાં પડ્યું, પછી શું થાય? ઘેટા છે બધા પડે, પછી આપણે કાઉન્ટ કરવાનું 1 2 3, એમ કરતાં કરતાં વચમાં ઊંઘ આવી જાય. આ બધી ચરનાપી ટ્રિક્સ છે બધી. આ બધી જાગવાની ક્રિયા છે, ઊંઘવાની નહીં. તમે 1 to 100 ગણો ને એટલી વારમાં તમે જાગૃતિ વધે. આત્મસિદ્ધિ કરો, જાગૃતિ વધે. મંત્ર સ્મરણ કરો, જાગૃતિ વધે. તમારું મન સક્રિય થાય. અને ઊંઘ ત્યારે આવે જ્યારે તમારી મનની સક્રિયતા ઘટતી જાય અને તમે નિષ્ક્રિય થઈ જાઓ, મન નિષ્ક્રિય થઈ જાય, ત્યારે ઊંઘ આવે. ઊંઘવાનું વિજ્ઞાન કહે છે કે મન નિષ્ક્રિય થવું જોઈએ, ને તમારી ધારણા કહે છે કે કંઈક કરીએ કે જેથી ઊંઘ આવે. કંઈક કરવાનો અહંકાર એટલો બધો વર્તે છે. અને તમે નીકળ્યા છો ધર્મ સાધવા માટે, અને ધાંધલ બહુ કરવી છે, અને તમને કરવું બહુ છે, અને આ કરવાપણું જ આડું આવે છે. હા, ઊંઘવા જવા માટે થોડી સુવિધાની જરૂર પડે. પથારી કરતાં સાદડી કરતાં પથારી હોય તો, મેટ હોય એના કરતાં પથારી હોય તો, રજાઈ હોય તો, પંખા આગળ જગ્યા મળી હોય તો, તંબુ છે એટલે પંખા આગળ જગ્યા મળી હોય તો, એસી હોય તો, આજુબાજુવાળા અવાજ નહીં કરતા હોય તો, આ બધી સુવિધાઓ છે. આ બધી સુવિધા માટે તમારે મહેનત કરવાની. ઊંઘવું છે ને તો મહેનત કરવાની. પડદો બંધ કરી દે, કેટલાક આંખ ઉપર પેલું બાંધી લે, કેટલાક શોલથી આખું પેક થઈ જાય, ત્યારે એને બપોરના ઊંઘ આવે. તમે સમજો પેલો અત્યારનું બજારનું સ્થિતિ કેવી છે એ તમે એ ફોન પર કોઈની સાથે વાત કરીને તમે આ બધું જ કરો. એસી ઓન કરો અને શોલ આખી આંખની આજુબાજુ એ કરી દો, અંધકાર, તમને ઊંઘ આવશે. તમે કીધું ને આ બધું હોય તો બહુ સારી ઊંઘ આવે. આ બધી સુવિધા માટે બરાબર છે. ઊંઘવા માટે એક જ કન્ડિશન છે, ચિત્ત વિશ્રામપૂર્ણ, મન તણાવ મુક્ત. આટલી જ કન્ડિશન છે, મન તણાવ મુક્ત અને ચિત્ત વિશ્રામપૂર્ણ. આટલું હોવું જોઈએ. પછી કેટલાકનું આવું સત્સંગમાં થઈ જાય તો સત્સંગમાં ઊંઘ આવે, અને કેટલાકનું આવું પલંગમાં પણ ન થાય તો એને ઊંઘ ન આવે. રાતના 2 3 વાગ્યા સુધી ઊંઘ ન આવે, પછી એને પિલ્સ ખાવી પડે. અને પિલ્સ ખાવાથી એવી અસર અંતરમાં થાય, એટલે એના શરીરમાં થાય કે જેથી એને ઊંઘ આવી જાય. આટલી જ કન્ડિશન છે, તણાવ મુક્ત અને વિશ્રામપૂર્ણ. બાકી આ બધી સુવિધા કરવાથી ઓફકોર્સ ઊંઘમાં એ હેલ્પફુલ બની શકે, પણ એનાથી ઊંઘ આવશે જ એવું નેસેસરી નહીં. આ પથારી, એસી, અવાજ ન થવો, ટીવી બંધ કરેલું હોય, પડદો લગાવ્યો હોય, પેલું બ્લાઇન્ડ ફોલ્ડ કર્યું હોય, આ બધું એટલે ભક્તિ, સત્સંગ, શિબિર, તમારું પદ્માસનમાં બેસવું વગેરે. આ બધું સુવિધાપૂર્ણ છે. પણ ખરેખર અંતર્મુક્ત થવા માટે આટલું જ જોઈએ, ચિત્ત વિશ્રામપૂર્ણ, તણાવમુક્ત, પ્રતિક્રિયા રહિત, કેવળ જાગૃતિ. હા, જાગૃતિ બી જોઈશે. ઊંઘવાથી અંતર્મુખ નહીં થવાય પાછું, અને પ્રતિક્રિયા પણ નહીં જોઈએ. જાગૃતિ બી જોઈએ ને પ્રતિક્રિયા બી નહીં જોઈએ. આટલી જ વિધિ છે. તમે હવે કોઈ પણ ધ્યાન પદ્ધતિમાં જાઓ, આ જ કરવું પડવાનું છે તમારે. કોઈ પણ ધ્યાન પદ્ધતિ આટલું જ કરવાનું આવશે, પ્રતિક્રિયા રહિત, કેવળ જાગૃતિ. તમે ભગવત સ્મરણ કરતા હો ને તમે વિચાર ઉત્પન્ન કરતા હો તો પણ નહીં ચાલે. તમે ઊંઘના વિચાર કરતા હો તો પણ ઊંઘ ના આવે. તમે પરમાત્માનો વિચાર બી કરતા હો ત્યાં સુધી પરમાત્મામય નહીં થાવ. એના માટે નિર્વિકલ્પતા જોઈએ, ને એના માટે ચિત્તની વિશ્રામપૂર્ણ ને મનની તણાવ મુક્ત, પ્રતિક્રિયા રહિત, કેવલ જાગૃતિ. સંકલ્પ વિકલ્પનો સંપૂર્ણ ત્યાગ. એના માટે પ્રથમ જે છે તેનો સ્વીકાર ભાવ, પછી આગળ જતા એના પ્રત્યે દ્રષ્ટા ભાવ, અને એના પછી આગળ જતા અમન અવસ્થા, નિર્વિકલ્પ ભાવ. શરૂ કરો સ્વીકારથી, કે છે છતાં એનો સ્વીકાર. પછી સાક્ષી એટલે તો અંતર જ કેલવાઈ ગયું છે, અને પછી તો નિર્વિકલ્પ એટલે એનું જ્ઞાન પણ નથી. વાત સમજાય છે? બસ આ અભ્યાસ એકાંતમાં સદગુરુને માથે રાખી, એકાંતમાં સંસારીઓથી દૂર રહીને આ અભ્યાસ કરવાનો છે. સંસાર ભાવથી
દૂર રહીને આ અભ્યાસ કરવાનો છે. કામના પણ નહીં, ધાંધલ પણ નહીં. તમારું જે આ ધાંધલ છે ને, આટલું બધો જપ કરો, આટલું બધું વાંચન કરવું, કોઈ વાર આ ધાંધલ જ એટલી બધી કામના જગાડે છે, અને આ કામનાના કારણે જ તમારું ચિત્ત સ્વસ્થ રહેતું નથી. શેઠે નોકરને કીધું કે મારા દીકરાને લઈને નદી કિનારે જા, એને સ્વિમિંગ કરવું છે, નાહવું છે, સ્વિમિંગ કરવું છે, અને જરા ત્યાં તું રહેજે, દીકરાને કહેવું છે. પેલો કે ભલે. આ નોકરને ખબર કે પેલો 1-1.5 કલાક માટે પાણીમાં પડ્યો જ રહેવાનો છે. એટલે તમે જેમ કરો ને 2-3 કામ સાથે કરો ને, હા, એવી રીતે નોકરને બી મન થયું કે થોડા કપડાં ધોવાના છે, લઈ જાઓ. પેલો નાતો હશે, સ્વિમિંગ કરતો હશે, નાતો હશે, એટલો ટાઈમમાં બાજુમાં કપડાં ધોઈશ. અને એ બાબલાના જ કપડાં હતા પાછા, એમના શેઠના દીકરાના જ કપડાં હતા, એ ધોવાના. નદી કિનારે જાય છે એ નોકર, પેલો શેઠનો દીકરો, અને આ બધા કપડાં લઈને જાય છે. અને પેલા એને કીધું કે તું અહીંયા સ્નાન કર, હું અહીંયા જ કાંઠે છું, કિનારે છું. કિનારા ઉપર કપડાં ધોવે છે, અને કરંટમાં પેલો તણાઈ જાય છે. કોણ? શેઠનો દીકરો તણાઈ ગયો, મળતો બી નથી. નોકર ઘરે આવે છે અને શેઠને કહે છે કે દીકરાના કપડાં તો હું સાચવી શક્યો, પણ દીકરાને સાચવી ન શક્યો. તમે આમ કહો છો, ભક્તિનો ક્રમ તો હું સાચવી શક્યો, પણ મારા ચિત્તને હું સાચવી ના શક્યો. સ્વાધ્યાયનો ક્રમ તો હું સાચવી શક્યો, પણ મારા ચિત્તની પવિત્રતા હું સાચવી ન શક્યો. સેવા અને રૂલ્સ ને રેગ્યુલેશન્સ આ બધા હું સાચવી શક્યો, ડિસિપ્લિન, ગ્રુપની બધી ડિસિપ્લિન હું સાચવી શક્યો, પણ ચિત્તને ક્રોધ થતા, વાસનાગ્રસ્ત થતા હું બચાવી શક્યો નહીં. બોલો, એને શું બચાવ્યું? હાયેસ્ટ ડિફોલ્ટ તમે કરી દીધો. હવે તમારા ચાર્ટમાં ડિફોલ્ટ ન હોય, તમે હવે ચાર્ટને લાયક નથી રહ્યા. ડિફોલ્ટને એવો ડિફોલ્ટ કર્યો છે કે તમારે અહીંયા પગ મૂકવાને લાયક નથી રહ્યા. તમે ચિત્તને અપવિત્ર બનાવીને કયો ક્રમ તમે સાચવ્યો? પહેલો ક્રમ એ છે કે આ બધું ચિત્તને સાચવવા માટે છે. આ ભાન છે કે નહીં? પેલું મુલ્લા નસરુદ્દીનની પત્નીએ ગાંઠ બાંધ્યું. મુલ્લાને કહ્યું તમે બધું ભૂલી જાઓ છો, તમે જાઓ છો તો ગાંઠ બાંધું છું, બધા મહેમાન આવવાના છે, એના માટે રસમલાઈ લાવવાનું છે, સાંજના આવો ત્યારે રસમલાઈ લેતા આવજો. સાંજ પડે છે, પેલાને ખબર પડે છે કે ગાંઠ છે, પણ ગાંઠ શેના માટે છે એ ભૂલી જાય છે. અને પાછો એ બી એવો જિદ્દી કે જ્યાં સુધી ખબર નહીં પડે ત્યાં સુધી ઘરે નહીં જાઓ. રાતના 11, 11:30 ખ્યાલ આવે છે, ત્યાં સુધી તો મહેમાન ચાલ્યા જાય છે. ભક્તિ શેના માટે છે? સત્સંગ શેના માટે છે? સેવા શેના માટે છે? ધ્યાન અભ્યાસ શેના માટે છે? કશાય વધારવા, વિષય વધારવા, કે વધતા કશાય વિષયને જેમ છે તેમ રાખવા, કે ઘટાડવા, ઉપશમાવવા? શેના માટે આ બધું કરે? પેલું જ કરવું છે તો પછી આનો શ્રમ કેમ કરે છે? પેલું જ જો તને રુચિકર લાગતું હોય તો આ શું કામ કરે? તો એના માટે એવી ફેસિલિટી બી છે કે વિષય કસાયની વૃદ્ધિ થાય, એવા સાધનો છે, એવા ક્રમો બી છે કે જેના કારણે વિષય કસાય વધે. જો તારી રુચિ એમાં જ છે અને તારું સાધન આમ બી નિષ્ફળ જાય છે, તારું સાધન, તારી આ દવા તારા રોગમાં તને મદદરૂપ થતી નથી, તો વિચાર તો કર કે દવા છોડવી છે કે રોગ છોડવો છે. વાત સમજાય છે? સત્સાધન તમે એટલું બધું કરો છો અને પછી તમારી અપેક્ષાને કામના વધી જાય છે. આટલું બધું કરું તો હવે મારું ચિત્ત શાંત થશે, હવે મારું ચિત્ત પવિત્ર થશે. અને આ આશા, આ અપેક્ષા, આ એન્ઝાયટી એ જ પાછી આડી આવે છે શાંત થવામાં. તમે જો કોઈ તમને કીધું હોય કે સ્વિમિંગ કરવા જાઓ, બહુ મજા આવશે, સીમાને બધાને કહો તમે કે સ્વિમિંગમાં બહુ મજા આવે, એટલે એને સ્વિમિંગમાં પછી ઇન્ટરેસ્ટ નહીં હોય. ક્યારે બહુ મજા આવશે, ક્યારે બહુ મજા આવશે, એમાં સ્વિમિંગમાં જ ન હોય તો મજા કેવી રીતે આવે? તમને એટલી બધી કામના વર્તે છે. તમને કોઈ કીધું હોય કે આ પિક્ચર બહુ સરસ છે, તમે જુઓ એ પિક્ચર, તમને એટલી બધી અપેક્ષાની લેવલ હાઈ થઈ જાય કે બહુ સરસની લેવલ જ તમારી અધોવલ્લી થઈ જાય. તમને આખા પિક્ચરમાં પેલું બહુ સરસ સીન આવે નહીં, અને તમને કે શું તમને આ પિક્ચર બહુ ગમ્યું? બહુ અપેક્ષા રાખીને કે એવું કાંઈ લાગ્યું નહીં, આધ્યાત્મિક રીતે કાંઈ ઉપયોગી લાગ્યું. આ અપેક્ષાનો દોષ છે, પિક્ચરનો દોષ નથી.
અને તમે એટલું બધું સત્સાધન, એટલા સત્સંગ, એટલું વાંચન કરો કે તમારી અપેક્ષા એટલી બધી વધી જાય કે જે શાંત રહેવું, અપેક્ષા રહિત રહેવાથી જે શાંતિ મળે છે એના કરતાં અપેક્ષા વધારી. ટોક્યો ઇઝ બ્યુટિફુલ પ્લેસ. એમાં જે ગિન્ઝાનો એરિયા છે ને, પહેલો દેવલોક છે. શું રાતના જાઓ તમે ગિન્ઝાના એરિયામાં, એક ટાઇલ કેટલાની? 15 લાખ રૂપિયા. એક ટાઇલ જેટલી જગ્યાના 15 લાખ રૂપિયા. અને હમણાં તો શું હશે ઈશ્વર જાણે. તમને કોઈ બહુ કહી રાખ્યું હોય, રમને અમને 5000 યેન આપ્યા કે ખાલી ગિન્ઝાની પેલી ટાઇલ ઉપર કોફી પીજો. બધું 5000 યેનની શું જરૂર છે? તો કે પૂરા થઈ જશે. તમે બહુ અપેક્ષા રાખો, તમને કાંઈ જ એવું મળશે નહીં. અને તમે જેમ છો તેમ વર્તમાનમાં રહો અને તમને લાગશે કે બહુ સરસ છે, અદ્ભુત છે. આ તકલીફ થાય છે. એટલી બધી મોક્ષની કામના કે સમ્યક દર્શન આવતું નથી. અને સમ્યક દર્શનની કામના પણ છૂટી જાય છે અને સમ્યક દર્શન પ્રાપ્ત થાય છે. ભવ મોક્ષે પણ શુદ્ધ વર્તે સંભાવ. મોક્ષનો સંભાવ લે. ભવ છોડી દો તમે અને હવે વાંચો તો બેસશે નહીં. ભવ પ્રત્યે સંભાવ હજી બેસશે, પણ મોક્ષ પ્રત્યે સંભાવ એ આ વાત છે. અતિશય તણાવ અને તમને વિશ્રામપૂર્ણ સ્થિતિ ગુમાવો છો. નિર્વિચારમાં પ્રવેશને બદલે તમે દરવાજા પર કેટલા ભવો સુધી દરવાજા ઉપર રહો છો. જેમ જેમ તમે અંતર્મુખ થાવ, સૂક્ષ્મતા વધે છે. પ્રદેશ સૂક્ષ્મ અને સૂક્ષ્મ થતો જાય છે. એટલો બધો સૂક્ષ્મ થઈ જાય, કોઈ વિકલ્પ નહીં, આર્ત ધ્યાન નહીં, રૌદ્ર ધ્યાન નહીં, પણ શુભ વિચાર પણ એ સહન નહીં કરી શકે એવો નાજુક, સેન્સિટિવ, સૂક્ષ્મ પ્રદેશ છે કે જેના સ્પર્શવાથી અમૃત ધારા વરસે. એટલો સૂક્ષ્મ છે. ગૌરી શંકરનું એક જાપાનીઝ લેડીનું ગ્રુપ પહોંચ્યું ગૌરી શંકર પર. ફર્સ્ટ વુમેન ગ્રુપ ટુ રીચ ગૌરી શંકરનું પીક. અને એ લોકોએ ઘોષણા કરી કે વી આર ધ ફર્સ્ટ પીપલ ટુ રીચ. એટલી વારમાં ચાઇનામાંથી કોઈ જરા રિવોલ્ટ કર્યો કે ના, અમે 2 દિવસ પહેલાં જ પહોંચ્યા હતા અને અમે 15 જણ પહોંચ્યા હતા. અમે પછી ગૌરી શંકરના પીક ઉપર 15 જણ કુંડાલામાં ઊભા હતા ને ચાઇનાનો ફ્લેગ, આ ઝંડો લગાવ્યો હતો. અને પેલું જે જાપાનીઝ ગ્રુપ ગયા ને એ કે તમે ચોક્કસ ગયા નથી, કારણ કે ગૌરી શંકર પર 15 જણ ઊભા રહી શકે એટલી જગ્યા જ નથી. પીક ઉપર એટલી જગ્યા જ નથી કે જ્યાં 15 જણ ઊભા રહી શકે. આત્માનો વિકલ્પ જ્યાં સુધી હોય ત્યાં સુધી આત્માનો અનુભવ નથી થતો. નિર્વિકલ્પતા સધાતી નથી. આટલો સૂક્ષ્મ જે પ્રદેશ છે એની સામે તમે મેલા ને મંડપ, તીર્થ અને વ્રત અને સદગુરુના કાર્ય કરો છો. તમે કઈ રીતે પહોંચશો? આટલું સૂક્ષ્મ છે એ પ્રદેશ, એને બદલે આટલો વિશાળ મંડપ બાંધો છો. વિશાળ મંડપનો અર્થ ઝાઝાનો સમાગમ. અહીંયા સ્પેસ સાથે વાત નથી. ઝાઝા સંસારીઓનો સમાગમથી ઝાઝા જુદા જુદા મત અને જુદા જુદા લેવલના લોકોને ભેગા કરવાથી આપની ચિત્ત સ્થિતિ અંતર્મુખ રહી શકે એવી અત્યારે સ્થિતિ નથી. સિદ્ધ થયા પછી, આત્મજ્ઞાન પામ્યા પછી અને સુદ્રઢપણું આવ્યા પછી આ બધું થઈ શકે. લાખો લોકો વચ્ચે બી એની સ્થિતિ સાચવી શકે. અત્યારે સાધક છે ત્યાં જરાક ક્ર અવાજ આવે ને, હમણાં માઇકનો જરાક અવાજ આવે ને, આ તમે ધ્યાન કરતા હોય તો બી આંખ ખોલી દઈશ. એક નાનકડો અવાજ અને તમારી સ્થિરતા બતાડે જ તમારી સ્થિરતા કેટલી હતી અથવા તો અસ્થિરતા કેટલી હતી. જે બી 4 levels. કાયિક વાચિક લેવલ નંબર 1, નંબર 2 વિચાર લેવલ, નંબર 3 દર્શન લેવલ અને નંબર 4 નિષ્ક્રિય, નિર્વિકલ્પ, ચોઇસલેસ અને એફર્ટલેસ. 4th લેવલ. ફર્સ્ટ લેવલમાં કાયિક વાચિક છે, જેમાં તમને કાયાનો ઉપયોગ, વચનનો ઉપયોગ અને સક્રિયતાની આજ્ઞા મળશે. આગળ જતાં મન સક્રિય રહે અને ફોકસ રહે, ભટકે ને એવું ચિંતન, મનન, સ્વાધ્યાય, સત્સંગની આજ્ઞા મળશે.
થર્ડ લેવલ પર દર્શન, માત્ર દ્રષ્ટા ભાવે થોડો ટાઈમ વિશ્રામપૂર્ણ રહ્યો. તમારું ધ્યાન શુડ બી જસ્ટ અનધર નેમ ફોર કોન્શિયસ સ્લીપ. એમાં જેટલું કરવાનું તમે રાખશો, જેટલું કરવાનું એટલું એ ધ્યાન ઓછું અને સ્વાધ્યાય વધારે છે. જેટલું ઓછું કરવાનું હશે એટલું એ ધ્યાન છે. તમે જે બી પદ્ધતિ શીખ્યા હો, જેટલું તમે વધારે કરશો એટલા તમે સ્વાધ્યાયના લેવલ પર છો, કે કોઈ વાર કાયિકના લેવલ પર પહોંચો, વાચિકના લેવલ પર પહોંચો. જેટલું ઓછું કરશો, જસ્ટ સિટ, બેસ્ટ ધ્યાન, જસ્ટ સિટ અને બેસ્ટ ધ્યાન. એમાં તમે જેટલું અવલંબન લેશો, મ્યુઝિકનું અવલંબન લેશો, ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિકનું અવલંબન લેશો, મંત્રનું અવલંબન લેશો, ચિંતનનું, એટલા તમે ધ્યાનથી દૂર છો. પણ જેવી તમારી ભૂમિકા એ પ્રમાણે કરજો. આ તો તમે જેટલું અવલંબન લેશો, શ્વાસનું પણ લેશો, તો એટલા તમે ધ્યાનથી દૂર છો. કારણ કે ધ્યાન ઇઝ નોટ શ્વાસ ઉપર લક્ષ્ય આપવું. શ્વાસ ઉપર લક્ષ્ય આપવું એ ધ્યાનની પૂર્વ તૈયારી છે, એ ધ્યાન નથી. ધ્યાન ઇઝ સ્વિમિંગ, તો જમ્પિંગ બોર્ડ ઇઝ નોટ સ્વિમિંગ એન્ડ ઇઝ સ્વિમિંગ. કારણ કે જમ્પિંગ બોર્ડ ઇઝ નોટ ડાઇનિંગ ટેબલ, કે ત્યાં જમવાનું નથી હોતું, એ જમ્પ કરવા માટે જમ્પિંગ બોર્ડ છે. એટલે એક અપેક્ષા એને ધ્યાનમાં મુકાય છે, સ્વિમિંગની ક્રિયા અંતર્ગત મુકાય છે. પણ ઇટ ઇઝ નોટ સ્વિમિંગ. સ્વિમિંગ તો જ્યારે થલ છોડી અને જલમાં જાઓ, સ્થળ છોડીને જલમાં થાવ ત્યારથી શરૂ થાય છે. એટલે તમે શ્વાસ ને તમે શીતલીકરણ ને તમે એ બધું કરતા હો ત્યાં સુધી તમે ધ્યાન કરતા નથી. સારો સ્વાધ્યાય છે તમારો, કેવો સારો સ્વાધ્યાય છે. આંખ બંધ કરીને તમે સ્વાધ્યાય કરો, પણ સ્વાધ્યાય જ છે. એક જણ કે અમે બહુ ધ્યાનમાં બહુ આત્માનું ચિંતન કરીએ, આત્માના ગુણોનું સ્મરણ કરીએ, તમારો જપ બહુ સરસ છે, તમારો સ્વાધ્યાય બહુ સરસ છે, પણ સ્વાધ્યાય જ. ધ્યાન તો તે છે કે જેમાં જસ્ટ સિટ, વિશ્રામપૂર્ણ અને તણાવ મુક્ત. આત્માનો વિચાર બી નહીં, તો પદ્ધતિનો વિચાર કે બીજો વિચાર ને તો કોઈ અવકાશ નથી. આ તમે જુઓ, વેન યુ જસ્ટ સિટ, તમને કેટલા વિચારો આવે. આ જ અભ્યાસ કરવાનું કીધું છે, કે અભ્યાસીઓ આ કરવાનું હોય કે જેટલા વિચારો આવશે હજી એ બધાના દ્રષ્ટા ભાવે તમારે એને જોયા કરવાના છે. એ અભ્યાસની વચમાં તમારો પછી યાત્રાનો પ્રોગ્રામ આવે, પછી મહોત્સવનો પ્રોગ્રામ આવે, પછી શિબિરનો પ્રોગ્રામ આવે, પછી આ પ્રોગ્રામ આવે. તો આ કેટલો લાંબો ટાઈમ અભ્યાસ કરશો ત્યારે થશે. અમે નવું જ્યારે સ્વિમિંગ શીખતા હતા ને, તો 1 કલાકનું શીખવાનું હોય, 45 મિનિટ પછી તો કશે સેટ થઈએ સ્વિમિંગની મુદ્રામાં. હું શીખતો તો ત્યાંની વાત કરું. 45 મિનિટ સુધી હજાર નવાને પૂછી જુઓ તમે, આમ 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 પૂલની અંદર એન્ટર થતાં 5-7 મિનિટ લાગે, કારણ કે નરકમાં ઉતરવાનું છે. એટલે એના દાદરા ઉતરીને પૂલની અંદર જાઓ અને તમે આમ અને ચશ્મા સેટલ કરો, શ્વાસ સરખો કરો, આ બધું કરતા 40-45 મિનિટ લાગે. અને પછી એકચ્યુઅલ અભ્યાસ 8-1 મિનિટ થાય. એના પછી 5 મિનિટ પહેલાં તો નીકળી જવાનું હોય. હવે જો એકચ્યુઅલ અભ્યાસ જ 2-5 મિનિટ થતો હોય, તો તમારે 4 કલાક સ્વિમિંગ પુલમાં રહેશો તો માંડ કલાકનો અભ્યાસ થશે. પણ તેમાં અડધો કલાક સ્વિમિંગ પછી પેલું ફ્રેન્ડ આવે અને એની સાથે તમે આખો સત્સંગ ડિસ્કસ કરો પુલમાં, તો તમને એમ કહેવામાં આવશે કે આ સત્સંગ બત્સંગ બંધ કરો, સ્વિમિંગ પર ધ્યાન આપો. એવી રીતે તમને સદગુરુ કહે છે કે હવે આ સત્સંગ બત્સંગ બંધ કરો, ધ્યાન પર વજન આપો. હવે આ યાત્રા વ્રતનું એ જ શબ્દ બોલું. હવે આ તીર્થ વ્રત બંધ કરો, આ સદગુરુના કર્મ બંધ કરો, ઉપદેશ પ્રવૃત્તિના, અને ધ્યાન ઉપર ધ્યાન આપો. વાત બેસે છે? કેટલી બધી નિયમિતતા જોઈશે, કેટલી સ્થિરતા જોઈશે, અને કેટલો લાંબો ટાઈમ સુધી તમે પ્રયોગ કરશો તો છેલ્લી 4-5 મિનિટ તમને એમ લાગે કે તમે આમ ખરેખર શાંત દ્રષ્ટા ભાવમાં 1 કલાક બેસો ને, તમને કોઈ વાર 2-3 મિનિટ એમ લાગશે કે આ ધ્યાન, બસ 2-3 મિનિટ. હવે તો એવા બધા મશીન્સ આવવા લાગ્યા છે, એટલે આપણે બી હવે એક વસાવવાના છે. જે લોકો બહુ ધ્યાન કરતા હોય એ લોકોના બ્રેનમાં ગોઠવવાના છે. આંખ બંધ કરીને બેઠા હોય પછી એના બ્રેન વેવ્સ બતાવશે કે તમે અંદર શું ચાલી રહ્યું છે. હું તમને કહું તો તમે વિશ્વાસ નહીં કરો. એટલે હવે આ મશીનના ચાર્ટ કહેશે તમને કે તમે આલ્ફા લેવલ પર છો, બીટા લેવલ પર છો, ડેલ્ટા લેવલ પર, એટલે સ્વપ્ન વિનાની ઊંઘ.
ઊંઘમાં પણ સ્વપ્ન આવે તો એટલી સક્રિયતા છે. સ્વપ્ન વિનાની ઊંઘ એટલી શાંત અવસ્થા ઇઝ ધ 4th લેવલ ડેલ્ટા. અને એ મશીન કહી આપશે કે તમે આંખ બંધ ભલે કરી છે પણ અંદર શું છે, એ અંદર શું છે નહીં કે પણ અંદર કેવું છે કે છે કે અંદર કેટલી સક્રિયતા પડી છે. અને 12માં તો તમે હલ્યા નથી. બાહુબલીના અવતાર એકદમ સ્થિર, પક્ષી બેસી જાય તમારા માથા ઉપર એટલા સ્થિર. અંદર કેવું ચાલે છે એ મશીનો બી કહી આપશે. હવે તો યુગ એવા એવા ફેઝમાં પાસ થાય છે કે કપટનો અવકાશ નથી. તમે કહો બહુ સારું ધ્યાન થાય ને તરત બતાવી આપશે કે આ જો તમારી મેન્ટલ લેવલ કે આલ્ફા પર છો. આલ્ફા પર હો તો યુ આર ફાઇટિંગ, કમ્પ્લેનિંગ, અસ્વીકાર. અને જરાક બીટા લેવલ પર હોય તો શાંત સ્વીકારમાં છો. પણ હજી વિકલ્પો છે. હું આનો શાંત સ્વીકાર કરું છું, મારે આનો શાંત સ્વીકાર કરવાનો છે. એટલા વિકલ્પ છે પણ એટલા ક્લેશિત નથી. વિકલ્પ છે પણ ક્લેશિત નથી. પહેલામાં ક્લેશ, પહેલામાં વિકલ્પ, અને પછી હું ત્રીજી લેવલ, પછી ચોથી લેવલ, અને એવી મેડિટેટર. જ્યારે જાનકી દાદી એમનું આ કરવામાં આવ્યું તો કાર્ય કરતાં કરતાં એમની ડેલ્ટા લેવલ આવતી હતી. મશીન આ રિપોર્ટ કાઢતું હતું એવું મેં સાંભળ્યું છે. કાર્ય કરતા હો અને અંદર ચિત્તની સ્થિતિ કેટલી શાંત હોઈ શકે એ વાત એ લોકોએ એ બધા સાયન્ટિફિક પ્રૂફ સાથે બતાવી છે કે એ કાર્ય કરતાં કરતાં બી કેટલી ભીતર શાંત અવસ્થા છે. સમજાય? તો પ્રથમ દ્રષ્ટિએ તમે જોશો તો તમને આ વાત બેસે નહીં. તીરથ વ્રત કરવા નહીં. તમારું અભ્યાસી મન કહેશે આવી રીતે ન લખવું જોઈએ. તીરથ વ્રત કરતાં કરતાં પણ આમ કરવું જોઈએ એમ ગંગા સતીએ લખવું જોઈએ. એટલે જ ગંગા સતીએ તમારી સલાહ લીધી નહીં પદ રચતા પહેલા. કારણ કે આ જ સત્ય છે, આ અપેક્ષિત સત્ય છે. પગથિયું, પહેલું પગથિયું જે ચડ્યા છે એના માટે આ સત્ય છે. પ્રાઇમરી એજ્યુકેશન જેનું પૂરું થઈ ગયું છે અને સેકન્ડરી એજ્યુકેશન માટે હવે જવાનું જ, એના માટે આ સત્ય છે. સર્વથા નિષેધ નથી. આ કોના માટે આ છે? કરવા નહીં, આ નિષેધ છે. પણ પહેલાં કીધું અભ્યાસ જેનો જાગ્યો છે તેના માટે. આ ફરીથી રિપીટ કરું, સવારના કીધું તો ફરીથી રિપીટ કરું કે સર્વથા નિષેધ માનશો તો આ ઉચ્ચ સૂત્ર પ્રરૂપના છે. સર્વથા નિષેધ, અને એક વર્ગ માટે આ નિષેધ છે તો આ આગળ જવાનો ક્રમ છે. જે એલ્ફાબેટ શીખ્યો છે 26 ABCD બધું શીખ્યો હોય કે ગુજરાતીમાં 52 એ 52 અને એ શીખ્યો હોય એને એમ કહ્યું કે હવે બહુ થયું, હવે આગળ વધો, હવે ખાલી ABCD નહીં કરો. તમારું નાનું બાળ, મને ખબર છે સચી શરૂમાં ABCD પેલું કેજીમાં ને હતું ને એવી રીતે શીખતી. માંડ એમાં અમુક લેટર્સ તો બોલી નહોતી શકતી શરૂ. એટલે ABCD અમે એને વારંવાર બોલાવડાવીએ અને પછી અમે ખુશ થઈએ. એ તો ન થાય, એ તો વિશ્રામપૂર્ણ તણાવમુક્ત સ્થિતિમાં હોય. પણ એની માં બહુ ખુશ થાય કે ઓ હવે મારી દીકરીને A to Z આવડી ગયો. A to Z. એક લેવલ પછી જ્યારે એને પૂછે ને કે કંઈક બોલ અને એ ABCD બોલે તો ABCD નહીં, બીજું કંઈ સરસ બોલ. એક લેવલ પર તમે જ કહો તો બેટા ABCD બોલતો, જે બી ઘરે આવે ને એને ABCD સાંભળવાનું. બેબીને નવકાર મંત્ર સાંભળવાનું અને ABCD સાંભળવાનું. આ બે સાંભળવાનું જ, કારણ કે એટલી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી બેબીએ જે આખા જગતમાં બધાને ખબર પડવી જોઈએ. એક લેવલ પર તમે એ વારંવાર એને કહેતા બોલ ABCD બોલ, ABCD વચમાં TQRST ભૂલી જાય તો તમે હેલ્પ કરતા અને એને પ્રેરણા કરતા, એને પ્રોત્સાહન આપતા A to Z બોલવામાં. હવે કડકડાટ આવડે છે તો હવે એનો ખુશીનો સમય છે, પ્રદર્શનનો સમય છે. ત્યારે તમે કહો હવે આ નહીં, કોઈ નર્સરી રાઇમ બોલ, કંઈ ટ્વિંકલ ટ્વિંકલ સ્ટાર બોલ. માંડ બિચારીને ન આવડે ત્યારે તમે એને પ્રોત્સાહન આપો અને જેવું આવડે એટલે તમે પછી મોટી ચીજ પર જાઓ. આ વાત છે કે નહીં? બસ એ જ છે. તમે જ્યારે પ્રમાદમાં અને તમને 5 સ્ટાર હોટલો જ ગમતી ને તમને આ રિસોર્ટ્સ જ ગમતા, ત્યારે કે તીર્થયાત્રા કરો, થોડો લોભ છોડો, થોડી સગવડના વિકલ્પો છોડો, થોડું આ કરો. અને જેવું તમને થાય કે બસ હવે દર 2-3 મહિને તીર્થયાત્રાએ જવાનું, એટલે બાઈ રે તીર્થવ્રત પછી કરવા નહીં, ન કરવા સદગુરુના કામ. વાત સમજ્યા? સાધન કાળમાં અને સિદ્ધિકાળમાં, સાધન કાળમાં જે ઉપાદેય હોય કોઈ સિદ્ધિકાળમાં એ હેય બની જાય.
સિદ્ધિકાલ એટલે 14મા ગુણસ્થાનક પછીની અવસ્થાની વાત નથી ચાલતી, એ ભૂમિકાની સિદ્ધિ. સાબુ એના સાધન કાળમાં ઉપાદેય છે, સાબુ એના સિદ્ધિકાળમાં હે છે. સિદ્ધિકાલ એટલે સાધન કાળ એટલે શું ને સિદ્ધિકાળ એટલે શું? કે જ્યારે ઘસતા હો, સાબુ લગાડતા હો એનો સાધન કાળ, અને જ્યારે પાણીથી કાઢતા હો ત્યારે એ સાબુનો સિદ્ધિકાળ, કે સાબુનું જે કામ હતું મેલને કાઢવાનું એ થઈ ગયું છે. તો સિદ્ધિકાળમાં શું? તો કે સાબુને જ કાઢ. અને સાધન કાળમાં એ ઉપાદેય હતું, તો સિદ્ધિકાળમાં હે બની જાય. બધા સાધનોની આવી સ્થિતિ છે. એમાં તમારું તીર્થ બી આવી જાય, વ્રત બી આવી જાય, મેલો બી આવી જાય અને મંડપ બી આવી જાય. સાધન કાળમાં એ બહુ ઉપયોગી છે. નહીં તો મૌલિકે કહી દીધું કે બસ નેક્સ્ટ દિવાળીથી હવે અમે કોઈ મેલા મંડપ કરવા નથી. ભાઈ સાહેબ એવું બી કીધું નથી. તું દર મહિને આવા મેલા મંડપ કરતો હોય અને તારી ધ્યાન સાધના તૂટતી હોય એના માટે આ છે. સામાજિક દ્રષ્ટિએ વાત અલગ છે, તારી પર્સનલ દ્રષ્ટિએ અલગ છે. સામાજિક દ્રષ્ટિએ તમે આ કર્યું તો આજે આ 3 દિવસોમાં કેટલું સત્સંગ, ભક્તિ વગેરે કેટલા ભાવની શુદ્ધિ કરી આપ. હવે દર મહિને આવો રાખો 3 દિવસ, તો આ જ ચીજ ખોટું છે. આ જ કાર્ય કર્યા કરશો તો ખોટું છે. આ કાર્ય ન જ કરવું એવું નથી. એટલે એક સામૂહિક લેવલ પર, સામાજિક લેવલ પર વાત સારું છે, પણ વારંવાર આ જ કરવું અને તારી ધ્યાન સાધના, તારો અંતરનો તારમાં બાધા પહોંચે એવા આયોજનો સતત કરતા રહેવા એ ખોટું છે. એટલે આ યુથ વિંગના મેમ્બર્સોને બી મેં કીધું, એક જણ એક પ્રોગ્રામમાં હોય તો 2 મહિના સુધી પછી એને બીજા પ્રોગ્રામમાં નહીં કરવું, પછી ફોકસ બેક ટુ યોર સાધના. એટલે ભાઈ જેસલમેરની યાત્રામાં પાછા છે આ લોકો, 2 મહિના ગયા ને, એટલે એ યાત્રાના આયોજનમાં છે. પછી તરત જ બીજા મહિનામાં બીજી યાત્રા છે, દે આર નોટ અલાઉડ. હવે બીજી ટીમ ઊભી કરશે, એ લોકો કરશે. સેવા બી કરો પણ સાધનાના ભોગે નહીં, આમ અહીંયા અપેક્ષિત છે. વિચારનું પણ એવું છે, તત્વ નિર્ણય કરવા માટે વિચાર જોઈશે, અને જેવો તત્વ નિર્ણય થઈ જાય એટલે વિચાર નહીં જોઈએ. તત્વ નિર્ણય માટે વિચાર જોઈએ ને તત્વ પ્રાપ્તિ માટે નિર્વિચાર જોઈએ. તમારે યુટર્ન તો લેવું જ પડશે, પણ વ્યવસ્થિત જ્યારે યુટર્ન લેવાનું હોય ત્યારે. દરેક સાધનની આવી સ્થિતિ છે. તીર્થ વ્રત કરવા નહીં. પવિત્ર સ્થળ છે, તીર્થ છે, પવિત્ર સ્થળ છે. સંતો, મહંતો, સાધુ ભગવંતો, તીર્થંકર ભગવાનના પ્રસંગો બન્યા હોય તો એ તીર્થભૂમિ, અતિશય ભૂમિ, સિદ્ધ ભૂમિ વગેરે કહેવાય છે. વાઇબ્રેશન્સ બહુ સ્ટ્રોંગ છે, અને એ વાઇબ્રેશન સાથે તમે કનેક્શન કરી શકો. બહારની ગંદકી સાથે નહીં, ભારતના તીર્થોની વાત કરું છું. બહારના આયોજન સાથે નહીં, ગંદકી સાથે નહીં, પણ એના વાઇબ્રેશન સાથે, તો તમારી સાધનામાં એક ઉપાડ આવે. પણ તમારે 3 દિવસની અંદર 30 તીર્થ કરવા હોય તો જેટલી શાંતિ તમારે ઘરે બેડરૂમમાં હતી એ પણ જશે. બહુ કરે ને પછી ચૈત્યવંદન કરવાનું આવે ત્યારે ઝોકા ખાય, કારણ કે વહેલા ઉઠ્યા હોય, ખાવાના ટાઈમના ઠેકાણા ન હોય. તીર્થયાત્રાનું આયોજન બી એવું કરે, ભલે એક જ થાય, પણ એટલું થવું જોઈએ, ત્યાં સ્વાધ્યાય થવું જોઈએ, ભક્તિ થવી જોઈએ, અને ત્યાં ધ્યાન અભ્યાસ કરી શકો એવું સ્કેડ્યુલ હોવું જોઈએ. એવું તો તમે કરશો જ નહીં. તમારી લાલચ કહેશે કે હવે શિખરજી સુધી જઈએ ને આજુબાજુ પૂરા કરી દે બધા તીર્થ, કારણ કે કંઈક ધ્યેય ચૂકાય છે, શું કરવાનું છે ચૂકાય. થોડું ક્ષેત્ર ભ્રમણ કરવાથી તમને બહુ લાભ દેખાય, અને અંતરયાત્રા તમને સૂચતી નથી. આ તકલીફ છે. અને તીર્થયાત્રાના નામે કેટલી બહિર્મુખતા સેવીએ છીએ, કેટલી ધાંધલ કરીએ છીએ, અને કેટલી ચંચલતા સેવીએ છીએ, અને કેટલું મનોરંજનનું આયોજન કરીએ છીએ એ જોઈ લેવું. તીર્થયાત્રાના નામે બહિર્મુખતા સેવાય છે, એની સામે આ વાત છે. તીર્થની સામે આ વાત નથી, બહિર્મુખતાની સામે આ વાત છે. તમે એકાંતમાં જાઓ, હજારો લોકોની ધાંધલમાં ન જાઓ, કારણ કે બધી જુદી જુદી લેવલ્સ હોય એટલે, અને તમે એ સ્થળ ઉપર વિશેષ સ્વાધ્યાય, ભક્તિ, ધ્યાન કરો તો તમને ચોક્કસ ઉપાડ થશે તમારી દશા. અને પેલું 2 કલાકની અંદર 4-5 ચીજ પૂરી કરવાની હોય તો નહીં થાય. બરાબર છે? ન કરવા સદગુરુના, એટલે સદગુરુની સેવા નહીં કરી. હવે કેવું કે બસ મારે અંતર્મુખ થવું, તમે તમારું ફોડી લેજો, એવું તમે અર્થ કરતા હતા. એવું એ થઈ શકે એવું બી નથી. થોડી વાંચન પ્રવૃત્તિ વધે,
કારણ કે આપણે સાધનામાં અપ્રમત્ત રહેવું એટલે વાંચન સત્સંગ વધારી. થોડી વાંચન પ્રવૃત્તિ વધે ને, તમારી મેમરી સારી હોય. મેમરી સારી ન હોય તો કમ્પાઇલ કરવાની, તમારી ચોરી કરવાની આદત બહુ સારી હોય. એટલે તમે સરસ કમ્પાઇલ કરી શકો અને કમ્પાઇલ કરેલું સરસ બોલી શકો. પણ તમારો લક્ષ્ય તો એ તમે યુ આર વેરી ક્લિયર કે મેં તો કમ્પાઇલ કર્યું છે અને હું ખાલી કમ્પાઇલ કરેલું કહું છું. સાંભળનારને બહુ લાભ થાય, કારણ કે કમ્પાઇલ્ડ વાત તો જ્ઞાનીની છે. એટલે જ્ઞાનીની વાત પછી અજ્ઞાની બી આપે, પણ વાત તો જ્ઞાનીની છે ને. બ્રિજવાસીની મીઠાઈ છે, ભલે તું આપે છે તો ટેસ્ટી લાગવાની કે. હવે એ ક્રેડિટ તું લઈ લે છે કે મેં આપીને. જો પેલા પણ બી અક્કલ નહીં કે એને બ્રિજવાસી મીઠાઈ શોપના વખાણ કરવા જોઈએ. ઓકે, દક્ષાબેન કાજુ કતરી બહુ સારી બને. કાજુ બી શું ને કતરી બી શું ખબર નહીં હોય, તો કે બહુ સારી બનાવે. તમે બનાવો તો ખબર પડે, ચુઈંગમ જ બને. અરે સુખડી સુખડી બધા બોલે છે, લગભગ બધા દુખડી જ બનાવતા હોય છે. એ ટુકડો મોઢામાં મૂકો ને દાંત બહાર નીકળે, પણ ખબર નહીં એને સુખડી કેમ કહેવાય છે. હવે વાત જુઓ કે ઉપદેશ પ્રવૃત્તિ સ્વાધ્યાયના નામે, તત્વ ચર્ચાના નામે જસ્ટ સ્ટાર્ટ થાય. યુ આર વેરી ક્લિયર, ધ અધર પર્સન ઇઝ વેરી ક્લિયર. પણ હવે જ્ઞાનીની વાત થાય છે અને તે વખતે તમને કંઈક એવી લાગી જાય કે તમારા ઉપર એનો અત્યંત પ્રભાવ પડે. જરાક ચૂકી જાઓ કે આમ ના કહેવાથી આ થયું, એમ કરીને તમે એને થોડું વધારે પ્રશંસા કરી, બહુમાન કરતાં કરતાં વિનય સુધી પહોંચી જાઓ છો. અને એની અંદરનો એક કુસંસ્કાર જે માનનો છે એ ઊભો થઈ જાય છે. અને ઉપદેશ પ્રવૃત્તિ કરતાં, અરે સ્વાધ્યાય કરતાં કરતાં ઉપદેશ પ્રવૃત્તિ, અને ઉપદેશ પ્રવૃત્તિ કરતાં કરતાં ગુરુપદ. ધીસ ઇઝ ધ ટ્રેજેડી. વાત સમજાય છે કે એકચ્યુઅલી ઇટ હેઝ સ્ટાર્ટેડ ઇન સચ અ નાઇસ વે અને ઇન અ નેસેસરી વે. એ તત્વ ચર્ચા કરતાં કોકનો સહયોપશમ 5 જણ તત્વ ચર્ચા કરતા હોય, એમાં આનો સહયોપશમ, આની અભિવ્યક્તિ સરસ હોય, એમાંથી આને લાભ થઈ ગયો. અને આને લાભ થઈ ગયો એમાં એને થોડો પ્રમોદ કરતા વિનયનો ભાવ જાગી ગયો ને પેલા એ એક્સેપ્ટ કરી લીધું. પછી એ નિરંતર જતો ગયો. પછી 1, 2, 4, 5, 5,000, 10,000, 25,000, 50,000, લાખ, એક મોટો સંપ્રદાય. એ બી ઠીક, છોડો. એ કહેશે ધ્યાન તો કરવું જ જોઈએ, નિયમિત કરવું જોઈએ. પોતા પાસે ટાઈમ નહીં હોય, કારણ કે હવે એનું એક સ્કેડ્યુલ હોય અને એ સ્કેડ્યુલ હવે વેબસાઇટ પર મુકાતું હોય. અને હવે એને ટાઈમ નથી ધ્યાનનો, હવે એને ટાઈમ નથી ભજન. અને એની વાતમાં તો નિરંતર એ આવે, ભજન કરો, ધ્યાન કરો, ભજન કરો, ધ્યાન કરો. એ જ એના ગુરુની આજ્ઞા પાળતો નથી, પાળી શકતો નથી. એટલો વ્યસ્ત થઈ જાય. વ્યસ્ત હતો, નિવૃત્ત થયો. નિવૃત્ત હતો, વ્યસ્ત થયો. કેટલો ધંધામાં ઓતપ્રોત હતો તો ખાસ ધંધો બંધ કરીને નિવૃત્ત થયો. એ બી ધંધો સારો ચાલતો હતો ત્યારે નિવૃત્ત થયો. અને નિવૃત્તિમાં ચૂકીને એટલો બધો વ્યસ્ત થયો કે ધ્યાનનો ટાઈમ નથી. નહીં તો કરવું છે પણ ધ્યાનનો ટાઈમ નથી. તું જો નવો નવો પ્રોગ્રામ ને પ્રોજેક્ટ લયા જ કરશે. પેલાની બી એ જ તકલીફ હતી કે પ્રોજેક્ટ પર પ્રોજેક્ટ લયા કરે, અને આ જ તકલીફ. આપણા દિલીપભાઈ જસાની ખરા કે અહીંયા છે કે નહીં? તો હા, અહીંયા રહ્યા. મને શનિવારે જ કહેતા હતા, તે કહું એ લોકોને થોડી વાત. તે અંબાણીમાં કામ કરતા હતા અને પછી એમને આમ સત્સંગ ચોંટી ગયો અને એમને નિવૃત્તિ લીધી. અને મારી બી સ્વીકૃતિ હતી એમની નિવૃત્તિમાં, અને એમને નિવૃત્તિઓ માટે બધું એપ્લાય કરવાનું, ભાવિક એપ્લાય કરવાનું. એમ તરત જ આમ ઉલ્લાસ જાગીને નિવૃત્ત ન થઈ જવાય. ઉલ્લાસ જાગતો નથી એ વાત અલગ છે, પણ જ્યારે આપણે કોઈના આધીન હોય તો આપણે જરા ઇન્ફોર્મ બી વ્યવસ્થિત ટાઈમસર બધું કરવું પડે કે હવે મારે આ કાર્ય નથી કરવા. તો એમને ઇન્ફોર્મ કર્યા. તો એની સાથે એમની મીટિંગ હતી. એને પ્રશ્ન હતો કે તમે કેમ રિટાયર થાવ છો, અહીંયા શું દુઃખ છે? કારણ કે રિટાયરને દુઃખ સાથે જ સંબંધ હોય, અસંતોષ સાથે સંબંધ હોય. કારણ કે આવું સત્સંગથી જો રિટાયર થતો હોય તો એમાં જ અધ્યાત્મ હોય, બાકી દુઃખી અસંતોષ હોય. 5-1 મિનિટની મિટિંગ હતી. હી હેડ ટુ ગીવ હિઝ રીઝન્સ, અને પછી સેન્કશન થાય અને પછી જે એ લોકોનું બરાબર છે ને વાત, એવો ક્રમ. 45 મિનિટ એની સાથે વાત કરી. કોણ? 45 મિનિટ એક સામાયિક. 5 મિનિટ કોઈ વાર એ લોકોના કામ સંબંધી વાત હતી. 40 મિનિટ કૃપાળુદેવની સત્સંગની.
તે એને પૂછ્યું કે મિસ્ટર જસાની, વાય યુ વોન્ટ ટુ લીવ ધીસ? ભાઈ સાહેબે એટલો સરસ દ્રષ્ટાંત રજૂ કર્યો આગળ, એની છુટ્ટી થઈ ગઈ. એ કે એક હાથમાં બેગ રાખીને હું ટેનિસ રમી શકતો નથી. આ બધા દ્રષ્ટાંત હતું ને એમાં. તો મુકેશભાઈને જઈને કહી આવ્યા, રમી શકાય, એક્સપર્ટ હોય તો કવા કરી શકે. અમારા કૃપાદેવે કર્યું, બે હાથમાં બે બેગ રાખીને રેકેટથી રમતા હતા. પણ આપણે એવા નથી. એટલે એ કરી શકતા હશે, પણ હું કરી શકું એમ નથી. હવે બરાબર મુહૂર્ત જોઈને ગયા હશે, એને આ વાત બેસી ગઈ. પછી તો એને સત્સંગમાં આવવાની ભાવના બી કરી છે અને ટાઈમ પણ માંગ્યો છે કે ગુરુજીની પાસે ટાઈમ હોય તો મારે મળવું છે એમ કે. એક લેવલ પર ઇવન હી ફેલ્ટ કે ક્યાંક તો બહુ ધન છતાં અંદરની નિર્ધનતામાં ફરક નથી પડતો, થાકીએ છે. ઇમોશન્સ, રિલેશનશિપ્સ, બિકોઝ આવું જ બને છે. એક ચીજ ભેગી કરવામાં બીજી ચીજ ઉપર કાપ મૂકવો પડે છે, અને પછી એ બીજી ચીજ પર જે તમે કાપ મૂક્યો છે એ નડે છે. ઓલ રિલેશનશિપ્સ આર ડ્રાય, અને પછી એમ લાગે કોઈ કોઈનું નથી રે, કોઈનું નથી. વ્યસ્તતા નિવૃત્ત થયા, નિવૃત્તિમાં પાછા વ્યસ્ત થયા, ક્યાંક ચૂકી ગયા પાછા. અને એમાં બી સ્વાધ્યાય પ્રવૃત્તિ કરો. તમે ભજન કરતા હો તો તમને એટલું બધું નહીં, સામેવાળાને બી એમ જ કે બહુ તમારો રાગ બહુ સરસ, બસ આટલી પ્રશંસા કરી શકે કરી. પણ જ્યારે તમે ઉપદેશ પ્રવૃત્તિ કરશો, રાધા સ્વાધ્યાય પ્રવૃત્તિ કરશો, તો એની સાથે સાથે કોઈ વાર તમને નમી પણ લેશે. એને લાભ થયો છે ને, બસ કોઈ વાર એનો ભાવ ખોટો નથી. આમ કોઈનું જ ખોટું નથી, પણ બધું જ ખોટું થઈ રહ્યું છે. પેલો બી જે સ્વાધ્યાય કરે છે એમાં બી ખોટું શું છે? જ્ઞાનની પ્રભાવના છે. પેલો બી એને બહુ લાભ થયો છે તો એનો ભાવ વ્યક્ત કરે છે. બંને ખોટું ન હોવા છતાં કંઈક એવું ખોટું, આ કલયુગનો પ્રભાવ કહો કે અંતરની અજાગૃતિ કહો કે સદગુરુના કામો તું કરતો થઈ જાય છે. ગૌતમ સ્વામી કોઈ દિવસ ચૂક્યા નથી. તમે ભલે બોલો ગુરુ ગૌતમ સ્વામી, પણ એ જ્યાં સુધી ભગવાન મહાવીર હતા ત્યાં સુધી શિષ્ય ગૌતમ સ્વામી જ હતા. કોઈ પણ એની પાસે સાધન માંગે, દીક્ષા માંગે તો કે મારા ગુરુ પાસે. મંત્ર આવડતો હતો એમને, દીક્ષાનો વિધિ પણ આવડતી હતી. તમે અમને આપી શકો કે નહીં? આટલા 26 સપ્ટેમ્બરનું જોયું હોય તો તમે આપી શકો કે નહીં વિધિ? બધું જ હોવા છતાં હું આને અધિકારી નથી. એ 4 જ્ઞાન, શાહિક સંકેત, 6ઠું 7મું ગુણ સ્થાનક, છતાં ભૂલ્યા નહીં. શાસ્ત્ર અધિકાર આપે છે ઉપદેશનો, શાસ્ત્ર અધિકાર આપે છે દીક્ષાનો, પણ મારા ભગવાન મારા ગુરુ છે ત્યાં સુધી હું કાંઈ. આજે રાતના આ બધું સ્મરણ કરવાનું છે. ભગવાનનો વિરહ, કેવળ જ્ઞાન, પણ આખું જીવન એમનું શિષ્યત્વ. આપણે ચોપડા પૂજન કરશો અહીંયા, તેમાં ગૌતમ સ્વામીની ગુરુ ભક્તિ. તમે થોડું તમારામાં આવી જાય તો તમારી ગુરુને મૂકી અને તમારી દુકાન ઊભી કરવી છે. એને બદલે અહીંયા જો એક યાત્રી જ્યારે ભોમ્યો થાય ત્યારે કેટલા નુકસાન થાય. એ યાત્રી છે, હજી હી નીડ્સ હેલ્પ, બટ હી સ્ટાર્ટ્સ ગિવિંગ હેલ્પ. બીજાને રવાડે જ ચડાવે. કારણ કે કોક વાર તો એવું બનશે કે એ ચીજ એને વાંચી નહીં હોય, વિચારી ન હોય, તો મતિ કલ્પના એ ઠોકાઠોક કરવાની હોય. બહુ શ્રુત નથી એટલે કરવાનું આવે ને તારે પેલા ને રવા. 4 ચીજમાં ગડબડ થાય. જો સદગુરુના કામ તું સિદ્ધ અવસ્થામાં નહીં, સાધક અવસ્થામાં સ્ટાર્ટ કરે તો આત્મજ્ઞાન પામ્યો હોય, તું આવું ગુણસ્થાનક પ્રાપ્ત કર્યું હોય, તું કરે વાત અલગ છે. હજી તું સાધક છો, સિદ્ધ નથી, ઉપદેશ માટે સિદ્ધ નથી. 4 ચીજ: અહંકારની વૃદ્ધિ, સાધના ઢીલી, બીજાને રવાડે ચડાવો અને અનંત સંસાર બાંધો. 4 ચીજ થાય એટલે કીધું ન કરવા સદગુરુના કામ. અને છેલ્લું, એવી રે ખટપટ છોડી દેવીને જ્યારે જનાય માયલાનો મારમાં. ખટપટ છોડી દો. પાછા કોઈ કે કર્મયોગ છે ને, કર્મયોગ સેવો એટલે કાર્ય કરતા રહેવું ને. કર્મયોગમાં કર્મ જ તને દેખાય, યોગ નથી દેખાતું. યોગ સાધીને કર્મ કરો,
પહેલાં ભગવાન સાથે જોડાઈને પછી કરવું. તું વેવાઈને પીરસે છે અને વરને જ પીરસતો નથી. તું પરનું કેટર કરે છે ને સ્વનું કેટર કરતો નથી. તું બીજાના પરિણામો સારા, શુદ્ધ, શાંત થાય એની મહેનત કરે છે અને પોતાના પરિણામોને શાંત રાખી શકતો નથી. તો જ્ઞાનીને આ કર્મયોગ દેખાતો નથી, માત્ર કર્મ દેખાય છે. કર્મયોગ એટલે સ્વરૂપાનુસંધાનપૂર્વક જીન આજ્ઞા અધીન પછી તું જે કાર્ય કરે એ કર્મયોગ બનશે. સ્વનું અનુસંધાન નથી તો પર સાથે તાદાત્મ્ય થઈ જ જવાનું છે. અને પર સાથે તાદાત્મ્ય, કોઈ પિક્ચર જોવા બી જાય અને જરાક પિક્ચર કે નાટક જોવા જાય અને જો ભૂલી જાય કે હું પ્રેક્ષક છું અને આ જે છે તે મિથ્યા છે, ડ્રામા છે, સરસ છે, પણ સ્ક્રિપ્ટ લખાય છે, પહેલાં 100 વખત વાંચી છે, મોઢે કરી છે, 25 વખત ગ્લિસરીનની બોટલથી પ્રેક્ટિસ કરી છે, પછી ડ્રેસ રિહર્સલ, ડાયલોગ રિહર્સલ, આટલા રિહર્સલ થઈને અત્યારના આ પરફોર્મન્સ છે અને બહુ સરસ છે. પણ જસ્ટ ભૂલી જાય કે આ ડ્રામા છે અને હું માત્ર પ્રેક્ષક છું તો એ રડવા લાગે છે. આ રડવા લાગવું એ તાદાત્મ્ય છે. અને તું જ્યારે બી હર્ષ શોક, એટલે ગઈકાલે ગાયું ને, હર્ષ શોકની આવે નહીં હેડકી. હર્ષ શોક કેમ થાય છે? કારણ કે તું પરમા તાદાત્મ્ય થઈ જાય. આવી અવસ્થામાં તું સેવા લેશે તો શું થશે? તો બી પરમા તાદાત્મ્ય થઈ જશે. તું મેલા મંડપ કરશે તો બી શું થશે? તો કે તું તાદાત્મ્ય થઈ જશે. પહેલાં યોગ સાધવી અને પછી કર્મ થાય તો એ વાત. માયેલાનો મર્મ એટલે મોતી તને અંતરમાં મળશે, ઊંડાણમાં મળશે. છબજાપિયા કરવાથી નહીં મળે, તરંગોમાં નહીં મળે, પણ ઊંડા પાણીમાં ઉતરવાથી મોતી મળશે. તેમ તને થવું જોઈએ કે મને જે જોઈએ છે એ ખૂબ ભીતર ઉતરીશ, અંતર્મુખ થઈ અને ખૂબ ઊંડો ઉતરીશ તો મને મળશે. આવું જ્યારે જણાય માયનો મર્મ. આ મર્મની વાત છે, હજી માય પ્રાપ્ત નથી થયો. આ સાધકની વાત છે, સિદ્ધની વાત નથી. હજી તમને જેવો નિર્ણય થઈ જાય કે મને જે જોઈએ છે હવે એ ભીતર જ મળવાનું છે, પછી તમે ભમતા નહીં, ખોટું કરતા નહીં. એકવાર વસ્તુ ક્યાં મળે એ ન ખબર હોય ત્યાં સુધી બહુ ભટકજો. તમને આ બેનનો જેવો દુપટ્ટા છે એ ગમ્યો, કે આ બેનનો જેવો ડ્રેસ છે એવો ગમ્યો, પણ તમને ખબર નથી અને બેન કોઈ સાચું કહેવાના નથી કે ક્યાં મળે. ત્યાં સુધી તમે બહુ ભમો, જુદી જુદી દુકાનમાં જઈને પૂછો કે આ જોઈએ, મને આ જોઈએ છે. પણ એકવાર તમને એડ્રેસ મળી ગયું હોય કે આ દુકાનમાં મળે, પછી તમે ભમો તો શું કહેવાય? આ વાત અહીંયા કરી છે. અભ્યાસ જાગ્યા પછી હવે તમને એડ્રેસ મળી ગયો છે, તમને પદ્ધતિ બી મળી ગઈ છે, કઈ બસ ત્યાં શોપ પર જાય એ બી મળી ગઈ છે, કઈ રીતે ધ્યાન કરવું. હવે કેમ ભમો છો જુદી જુદી જગ્યાએ? અર્થાત તમને હજી રસ જ નથી શોપિંગનો, તમને ભટકવાનો જ રસ છે. શોપિંગનો રસ હોય તો આ બસ નંબર કીધો, આ બસ રાખવું, રિક્ષા રાખવું કે સ્કૂટર? તો ગઈકાલનું સ્કૂટર. એકવાર તમને જગ્યા, આ વસ્તુ મને ક્યાં પ્રાપ્ત થશે અને કેવી રીતે પ્રાપ્ત થશે એ ખબર પડ્યા પછી હવે બહુ ભટકો નહીં. પણ અહીંયા ભટકવાનો અર્થ બધું જ થાય. સત્સંગ, સત્શાસ્ત્ર બધું જ થાય. જુદા જુદા શાસ્ત્રને જુદા જાતના વિવેચનોમાં બી એક રસ છે ને, એ એક અપેક્ષાએ રંગરૂપનું જ આકર્ષણ માન્યું છે. સેકન્ડ લેવલ પર એનું આકર્ષણ જ તને બાધક બને છે. અને પછી આગળ કીધું ત્રીજી કડીમાં, ભાઈ રે હરિમય જારે જગત જાણ્યું ને, હરિમય જારે જગત જાણ્યું ને, ત્યારે પ્રપંચથી રહેવું દૂર રે, ત્યારે પ્રપંચથી રહેવું દૂર રે. મોહ સઘળો પછી છોડી દેવો ને, હરિ ભાળવા ભરપૂર રે, હે જીરે મોહ સઘળો પછી છોડી દેવો ને,
સરળ છે, સમજાય એવું છે. 20 મિનિટ 15-20 મિનિટ બાકી છે, એટલે બે કડી આપણે સંક્ષેપમાં જોઈ લઈએ. હરિમાહી જ્યારે જગત જાણ્યું ત્યારે પ્રપંચથી રહેવું દૂર, મોહ પછી સગલો છોડી દેવો, હરિ ભાળવા ભર. મોહના કારણે જે નથી તે છે એવું લાગે છે તે જણાતું નથી, અને નથી તે સ્પષ્ટ જણાય છે. હિપ્નોટાઇઝ કરે તો બી આવું થાય. કોઈ તમને હિપ્નોટાઇઝ કરીને પછી કે અહીંયા હરણ છે, તમને હરણ દેખાશે, તમારા હાથમાં અગ્નિ છે એમ કહેશો, તમને લાગશે નથી. તમે હિપ્નોટાઇઝ છો, તમને લાગશે. આ હિપ્નોટિઝમ એટલે મિથ્યાત્વ, આ હિપ્નોટિઝમ એટલે મોહ, દર્શન મોહ. અને એના કારણે જે નથી તે દેખાશે, જે છે તે નથી દેખાતું. જે મૂલ્યહીન છે એ મૂલ્યવાન લાગે છે. નાના છોકરાઓ તમે જુઓ, વિષ્ટામાં હાથ નાખશે, આપણે છી ગંદુ છે કહીએ, પણ એને ગંદુ લાગતું જ નથી. તમે છી ગંદુ બોલો છો, પણ તમારી લેવલ ને એની લેવલ સરખી નથી. એને મૂલ્યહીન એવા પથરા કાંકરા એને મૂલ્યવાન લાગે. જેમ તમે હીરાનો હાર સાચવો છો, તેમ એ પથરાને સાચવે છે. બસ અબોધ અવસ્થા છે. અને આ રીતે મોહના પ્રભાવમાં રહીને જ્યારે તમે જગત જોશો, તો આ જગત અત્યંત આકર્ષિત લાગશે, ઇષ્ટ અનિષ્ટની કલ્પનાઓ થશે. હવે સત્સંગે તમે સમજો કે આ તો એક ગેસ્ટોલ્ટ પિક્ચર જેવું છે. તમે આ ખૂણામાંથી જુઓ છો એટલે તમને બહુ આકર્ષણ જાગે છે, સ્ત્રીનું, આહારનું, ધનનું, પદનું વગેરે. પણ જરા ખૂણો બદલીને એ જ ચીજને જુઓ તો તમને કંઈ જુદું દેખાશે, એમ જ્ઞાની કહે છે. પેલા મોહના ખૂણેથી તો તમને આવું આ પ્રપંચ, તમને પંચેન્દ્રિયના વિષયો સુખના કારણો લાગે. સત્સંગ મને લાગે એ બી એક પ્રકારનું હિપ્નોટિઝમ જ છે. કારણ કે ધીમે ધીમે તમારો ખૂણો બદલાય છે, તમને ખુદને ખબર પડતી નથી. પેલું રિવોલ્વિંગ ડ્રામાવાળું હોય છે ને, રિવોલ્વિંગ, તમને એટલું સ્લો રિવોલ્વ થતું હોય. અમે એક વખત ગયેલા, મને લાગે સ્વિટ્ઝરલેન્ડમાં હતા કે ક્યાં, બહુ વર્ષો પહેલાં, પેલી રિવોલ્વિંગ હોટેલ હતી. તે ખબર બી ન પડે, એકદમ ધીમે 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 રાઉન્ડ જાય. એ તો તમે ડિશ કશે પેલી ચીજ પર મૂકી હોય તો કલાકે પાછા આવો, 1 કલાકમાં 1 રાઉન્ડ લે. અને સત્સંગમાં બી આપણો કંઈક પેલી ગોપીઓ જેમ બદલતી હતી ને અંડરગ્રાઉન્ડ, એવી રીતે કંઈક બદલાય. ધીમે ધીમે તમારો ખૂણો જ બદલાઈ જાય છે. અને જગત તો આમનો આમ જ છે, તમારો ખૂણો બદલાઈ જાય છે. અને હવે તમને જગત આકર્ષિત નથી લાગતું. ઓહ, આ સદગુરુની કૃપા. માંગો ને, કૃપા માંગો ને. તમને જેવું સ્ત્રીને જોઈને આકર્ષણ નહીં, આહારને જોઈને આકર્ષણ નહીં, દાગીનાને જોઈને આકર્ષણ નહીં, દેહને જોઈને આકર્ષણ, એવું કંઈક મારું કરી આપો. તું માંગ. તું માંગતો નથી. તને હજી લાગે છે કે મારું મૂલ્યવાન છીનવાઈ જશે, એટલે આવી પ્રાર્થના કરવાની બી હિંમત નથી તારા. તું તો પછી એક કામ કર, તું વધારે સત્સંગ કર, રુચિપૂર્વક સત્સંગ કર, સાથે સાથે લેખન કર, ચર્ચા કર, પરીક્ષા આપ, એટલે જરા ઊંડો ઉતરે એમાં. ધીમે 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 પેલું ખૂણો બદલાશે, અને હવે તમને આ કોઈ ચીજથી આકર્ષણ. અપૂર્વ તે 3 પત્તીના પચકાન ક્યારે લીધા? એકદમ માસ્ટર હતો 3 પત્તીમાં. અને સદગુરુના સંગે નિર્મલ રહેવું એ તે વખતે એને વાંચ્યું નહોતું. 20 વર્ષ પહેલા, કેટલા 20 વર્ષ પહેલા એને આ વાંચ્યું નહોતું, એટલે પછી મેં આજે લીધું. એટલે એ લોકો ટ્રીપ પર આવે, આપણે સાઉથ ઇન્ડિયાની ટ્રીપ પર ગયા હતા, અને આપણે સજાતનું સ્વરૂપ પરમ ગુરુ, સજાતનું સ્વરૂપ પરમ ગુરુ, ને એ લોકો બી આમ પરમ આમ કરે. અમે આમ કરીએ, એ લોકો આમ કરે બાજુની રૂમમાં. મને ઇન્ટ્યુશન આવ્યું, બસ એ લોકોની રૂમમાં જા, એમ ઇન્ટ્યુશન આવ્યું નાભીમાં. અને ગયો, બહારનું ખોલ્યું, 4 જણ કે 6 જણ હતા, બધા સમાધિસ્થ થઈ ગયા. ઉપરનું પત્તું ઉપર જ રહી ગયું, નીચેનું પત્તું નીચે. જોકે મેં ત્યારે કીધું નહોતું કે તમે આ શું કર્યું ને આ રમો, એવું મેં કંઈ કીધું નહોતું. તમારી અંદરનું ગિલ્ટ બહાર આવ્યું, તેમાં હું શું કરું, પણ મેં કશું કીધું નહોતું. હજી રમે છે. હવે તો રમવાને કોઈ લાયક રહ્યું નથી, એ વાત અલગ છે. પૈસા ક્યાં છે?
શું થઈ ગયું? પાના એ છે, તીનપત્તી એ છે. વૃદ્ધ લોકો પણ હજી રમનારા રમે જ છે. શ્રાવણ મહિનો આવે આજ કામ કરે છે. શું થયું? કંઈક સત્સંગથી તારો ખૂણો બદલાઈ ગયો અને હવે એ તુચ્છ લાગે છે, મિથ્યા લાગે છે, ફોગટ લાગે છે, ન કરવા જેવું લાગે છે, હેય લાગે છે. પચકાન લીધા વિના પણ આકર્ષણ થતું નથી. પચકાન લીધો તો સારું થાત, પણ પચકાન લીધા નથી છતાં બી તમે એટલા કોન્ફિડન્ટ છો કે હું પચકાન નહીં લઉં ને તો પણ મારો હાથ એના તરફ જશે નહીં. એટલી બધી તુચ્છતા ભાસે ત્યારે તમને પચકાન લેવાના પરિણામ બી થોડો ભય રહ્યો હોય ત્યાં સુધી છે. સાપને હાથમાં નહીં સાપને હાથ નહીં લગાડવો કોઈના પચકાન છે? યુ આર સો કોન્ફિડન્ટ કે સાપ દેખાશે એટલે અમે ભાગી જશું. સિંહનું પૂંછડું નહીં પકડવાના કોઈના પચકાન છે? જેમાં તમે અત્યંત કોન્ફિડન્સ એના તમને પચકાન લેવાનો વિકલ્પ સુદ્ધા આવતા નથી. એટલું તુચ્છ મૂલ્યહીન ભાષે છે. પેલો રેલવે ટ્રેક આમ હોય અને પેલો ટ્રેક બદલે, પછી ટ્રેન એની ઉપર જતી હોય અને આમ જવાને બધે ટ્રેક આમ થઈ ગયો અને આમ જાય. એમ સત્સંગ કરતાં કરતાં આપણો ટ્રેક ક્યારે બદલાઈ જાય છે ખબર નથી પડતી. અને પ્રેય માર્ગે જતી હતી આપણી ટ્રેન તે શ્રેય માર્ગે જવા લાગે છે. અને હવે મૂલ્યવાનની શોધમાં, પેલું તો મૂલ્યહીન છે જ, હજી મૂલ્યવાન ભાસ્યું નથી, પણ એ મળ્યું નથી એટલે પેલું મૂલ્યવાન એમ નહીં. પેલું તો મૂલ્યહીન છે જ. હીરા હજી મને મળ્યા નથી પણ પેલા તો કાંકરા જ છે. આ નિર્ણય પાકો થાય અને હવે મૂલ્યવાનની શોધ, હવે હીરાની શોધમાં તમારી ગાડી. ગેસ્ટોલ્ટ બદલાય અને તમને થાય કે આ બધું શુગર કોટિંગ છે. અનંત સૌખ્ય નામ દુઃખ છે આ માર્ગમાં, શ્રેય માર્ગમાં. અને પેલા માર્ગમાં અનંત દુઃખ અને નામનું સુખ. શુગર કોટિંગ કેટલું હોય અને અંદર કડવું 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 કડવું, કલાકો સુધી એ કડવો રસ નીકળે નહીં મુખમાંથી, એટલી કડવાશ છે. આમ તમને ખ્યાલ આવતો જાય ને તમારી ગતિ એના તરફ જતી જાય. હરિમય જ્યારે જગત જાણ્યું તે બે અર્થ થાય. એક તો જગત જ હરિરૂપ લાગે તે વેદાંત કોન્સેપ્ટ છે. તમને જરા સરળ પડે એના માટે હું જરા જુદી રીતે અર્થ કરું. હરિમય જ્યારે તમે હો અને પછી જ્યારે તમે જગત જુઓ તો તમે એ પ્રપંચથી દૂર જ રહેવાના છો. તમને બે ચીજ છૂટી ખબર પડી જશે, જેવી કૃપાદેવે બતાવી. ઉપજે મોહ વિકલ્પથી સમસ્ત આ સંસાર અને અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીવાર. તમને બરાબર ખબર પડશે આ જગત છે, આ સંસાર છે, આ સ્ક્રીન છે, આ મારું પ્રોજેક્શન છે. અને હું હાથમાં પ્રોજેક્ટર લઈને જ ફરું છું અને જેવું કોઈ સ્ક્રીન દેખું છું એટલે મારી ફિલ્મ શરૂ કરું છું. આ ભેદ તમને અત્યાર સુધી સ્ક્રીન અને પ્રોજેક્ટેડ ફિલ્મ એ જુદી ચીજ છે એ લાગી નહોતી. એટલે તમને થાય કે મને આટલું સરસ હોય તો મન થાય જ ને સાહેબ, એમ તમે બોલતા હતા. હવે તમને સત્સંગે ખબર પડી સ્ક્રીન અલગ, પ્રોજેક્શન અલગ, અને હવે તમે પ્રોજેક્ટર ઓફ કરી દો છો. આનું નામ છે અંતર્મુખ અવલોકતા. હવે વિલય થતા નહીં વાર. હવે તમે જેવું ઓફ કરો એટલે તો ઓફ થઈ જ જાય. હવે સ્ક્રીન જ સ્ક્રીન દેખાય. સ્ક્રીન કેટલું આકર્ષિત છે બોલો, જગત કેટલું આકર્ષિત છે બોલો. આખો સંસાર સોનાનો થઈ જાય. કૃપાદેવ કે અમને તૃણવત છે, કારણ કે પ્રોજેક્ટર બંધ કરી દીધું છે. તો હવે હરિમય થઈને જ્યારે જગત જુએ છે તો કંઈ નહીં, તુચ્છ એઠવત સ્વપ્નવત ભાસે છે. વાત બેસે છે. હરિમય થવાની છે. હરિમય થઈને જ્યારે જગત જાણ્યું ત્યારે પ્રપંચથી રહેવું દૂર. હવે સહજ થઈ જાય છે. પણ પેલો મોહ હજી તોડવાની જરૂર છે. મોહ તોડો અને હરિ ભાલો ભરપૂર. પછી ભરપૂર રહો, પછી કોઈ એટ્રેક્શન, ડિસ્ટ્રેક્શન, ડિસ્ટર્બન્સ તમને નડશે. એટલી સરસ વાત કરી. અને પછી છેલ્લી કડીમાં શું કહે છે? ભાઈ રે મેલો રે મંડપ કરવા નહીં ને, મેળો રે મંડપ કરવા નહીં ને, ઈ છે અધૂરિયાના કામ રે હો. ઈ છે અધૂરિયાના કામ રે. ગંગા સતી એમ બોલિયા રે,
પૂર્ણ રામ તને ભાળવા હોય, નિરંતર રામને ભાળવા હોય, બે પૂર્ણ અને નિરંતર. જો કેવલ નાની વાત છે, બીજું કાંઈ નથી. કેવલ નિજ સ્વભાવનું અખંડ પરિપૂર્ણ અને નિરંતર તને રામને જો ભાળવા હોય તો ત્યારે અંતર્મુક્તાનો અભ્યાસ વિશેષ કરવો રહેશે. આ મેલાને મંડપ કરવાનો ભાવ તો અધૂર્યાનો છે, પૂર્ણનો નથી, અધૂર. જે પૂરી, અહીંયા બીજી રીતે લઈએ અર્થ કે પૂરી જેને સમજણ પડી છે ધર્મ શું છે અને ધર્મનો મર્મ જે સમજ્યો છે એ તો અંતર્મુખ થવાનો જ અભ્યાસ વધારે છે. પણ પૂર્ણ જે સમજો નથી, અધૂરો છે. સમજની દ્રષ્ટિએ હું અર્થ કરું છું, હમણાં ચારિત્રની દ્રષ્ટિએ પણ લઈ શકાય. સમજની દ્રષ્ટિએ જે અધૂરો છે એને બસ આ મહોત્સવો ને આયોજન ને મેલા ને મંડપ અને આ જ બધું ભેગું કરું, લોકોને ભેગા અને જાજાનો સમાગમ કરીને સંખ્યામાં જ રસ રહેશે એને અંતર્મુક્તામાં. જર્મન ફિલોસોફર નીત્સેએ કીધું કે જે વૃક્ષોને આકાશને સ્પર્શવા હોય, જે વૃક્ષોને આકાશને સ્પર્શવા હોય તેમને તેમના મૂળિયા પાતાળ સુધી લઈ જવા પડશે, અને જેને લોકાગ્રે જવું હોય તેને ખૂબ ખૂબ ભીતર જવું પડશે, અંતર્મુખ થવું પડશે. આ બધા આયોજનોમાં બહિર્મુખતા વધે છે. કશાય વધે છે કે નહીં? કશાય હોય તો નિવૃત્ત જ થઈ જવું, પણ કશાય ન હોય તો બી વિકલ્પો એમાં જોડાય છે અને ચિત્ત પરમાત્મા માટે મુક્ત રહેતું નથી અને તેથી ચૂકે. એકની એક વાત ચારે ચાર સ્ટેન્ઝામાં દ્રઢ કરી છે કે તું જેના માટે આ સંસ્થામાં જોડાયો, આ સંઘમાં જોડાયો, આ ગ્રુપમાં જોડાયો, એ કાર્ય તું બરાબર કરે છે ને? બસ આટલો ક્વેશ્ચન છે. ફંટાઈ નથી ગયું ને બદલાઈ નથી ગયું, ચૂકાઈ નથી ગયું ને અટવાઈ નથી ગયું, બસ આટલું જ લક્ષ્ય કર. કોઈ બી તર્કથી આ બધી પ્રવૃત્તિ બરાબર છે એમ સિદ્ધ કરતો નહીં. જો અંતર્મુક્તાનું કામ રહી જતું હોય તો, વાસના તારી ક્ષય ન થતી હોય, જો પરિપૂર્ણ અને નિરંતર તારે રામને ભાળવા હોય તો પ્રપંચનો ત્યાગ કર, અને એ પ્રપંચમાં સાત્વિક પ્રવૃત્તિ બી સ્વરૂપાનુસંધાન વિનાની સાત્વિક પ્રવૃત્તિ પણ આવી જાય છે. ખૂબ સત્સંગ કરીને પહેલાં તારો અભિપ્રાય બદલ કે અંતર્મુખ થવું છે, આ નિર્ણય પર પહોંચ. એના માટે જ સત્સંગ કર. આ મેળાને મંડપ એના માટે જ છે કે આ મેળા મંડપની જરૂર નથી અને મારે ભીતર કામ કરવું છે. આ નિર્ણય સુધી પહોંચવા માટે આ બધું છે. કોઈ ગ્લાસ દૂધ આપે અને તમે પીઓ, પહેલા જ ઘૂંટમાં તમને ખબર પડી જાય કે સાકર ભૂલાઈ ગઈ છે કે સાકર વધારે નખાઈ ગઈ છે કે સપ્રમાણ છે. પહેલા ઘૂંટમાં ખબર પડે કે ને કે દૂધ મોળું છે કે દૂધ અતિશય મીઠું છે. પહેલા જ ઘૂંટ પર આ દૂધમાં સાકર છે કે નહીં ખબર પડે. અને 40 વર્ષથી તું નિત્યક્રમ કરે છે તો પણ તને ભાન નથી કે મોળું છે, અંદર સાકર નાખી નથી. જો તું દરરોજ પ્રતિક્રમણ કરે, ઇન્ટ્રોસ્પેક્શન કરે, તને ખબર પડે કે મારો ક્રમ વગેરે બહુ મોલો છે, અંદર ભાવની મીઠાશ જ નથી, તરત ડબ્બામાંથી સાકર નાખી દેવાની. આટલું સરળ હતું, એના બદલે 40 વર્ષથી એ સાકર નાખીને એને યમ નિયમ સંયમ આપકીયો ને પુની ત્યાગ વિરાગ બધું યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા સુધીના કેટલા પ્રયત્ન તે કર્યા, પણ સાકર નાખવાનું ભૂલી ગયો. બસ કેવી નવાઈની વાત છે. જો સમજો કોઈ સ્વિમિંગ ઉપર લેક્ચર ચાલતું હોય, અમુક લોકોને તો એલર્જી હોય, ગમે જ નહીં, સ્વિમિંગ શબ્દથી ધ્રાસકો પડે એ વાત અલગ છે. પણ જ્યારે સ્વિમિંગનું લેક્ચર અપાઈ રહ્યું છે ત્યારે તમે તાલીઓ પાડો, તમે બહુ ખુશ થઈ જાઓ, તાલીઓ પાડો, એનો અર્થ મારે શું સમજવાનો? તમને સ્વિમિંગમાં બહુ રુચિ છે. પછી હું કહું કે ચલો હવે પુલમાં જઈએ, તમે આટલી તાલીઓ આટલો ઉલ્લાસ બતાડ્યો તો તમારી જ ગરજ બહુ છે એમ તમે જ કહો છો, તો ચલો. અને પ્રેક્ટિકલ કરવાનું આવે ત્યારે તમને રસ પડતો નથી. મારે શું સમજવાનું? મારે એટલું જ સમજવાનું કે કંટાળો આવતો હશે એટલે તાલીઓ પાડતા હશે. કારણ કે જે ચીજમાં આટલો ઉલ્લાસ હોય એ ચીજ કરવાની હોય તો વધારે ઉલ્લાસ વધે કે ઘટે? તો આમ સ્વિમિંગના લેક્ચરમાં તમે તાલીઓ પાડો અને સ્વિમિંગ કરવાનું આવે ત્યારે તમે ડરો.
અને આત્માની વાત થાય ત્યારે તમે તાલી પાડો, અંતર્મુક્તાની વાત થાય ત્યારે તમને કે બરાબર છે, બહુ સરસ છે એમ બોલો. અને જ્યારે તમને કહું કે હવે 6 કલાક ધ્યાનમાં બેસી જાઓ ત્યારે તમે ડરો, તો મારે શું સમજવું? ગોકુલભાઈએ બહુ સરસ વાત કરેલી કે જ્યારે ધ્યાનની વાત સાંભળવાની હોય ત્યારે તમારી ચિત્તની સ્થિતિ મર્સિડીઝ જેવી હોય છે. એટલે મારી બુદ્ધિ જેટલી છે એટલું હું દ્રષ્ટાંત આપું છું. પણ જેવું એને અંતર્મુક્તાના પ્રયોગ કરવાના આવે ને ત્યારે લૂના બની જાય. વાત બરાબર છે કે ને? એવી સ્પીડ આમ તમે જ્ઞાનમાં તમે હું આખું આજે બોલ્યો બધું રિપીટ કરી શકો એટલી તમારી ગ્રહણ શક્તિ, એટલો તમારો ઉત્સાહ અને શું સ્પીડ, જે સ્પીડમાં તમારું જ્ઞાન જાય છે એ સ્પીડમાં તમારું ચારિત્ર્ય જતું નથી. જે સ્પીડમાં તમારી સમજ શક્તિ છે એ સ્પીડમાં તમારી સંયમ શક્તિ નથી. કેમ? તમે જ સમજો છો, તમે જ સ્વીકારો છો. અને જ્યારે પ્રસંગ બને છે ત્યારે તમારી ગાડી એકદમ, તમારું ચારિત્રનું બળ એકદમ લૂના. લૂના એટલે સમજ્યા ને? તમે ચાલતા જાઓ તો ફાસ્ટ જઈ શકો એ. કેમ સ્પીડ આટલી ઘટી જાય છે તમારી? જેવી અહીંયા પ્રયોગ કરવાનો આવે કે તમે ઘટી, અને એ જ ચીજને હું થિયરીમાં મૂકું તો પાછું તમને એટલો જ ઉલ્લાસ આવે જ સાંભળવાનો. કંઈક અધૂરિયાની આ નિશાની છે, કંઈક ચૂકો છો એ વાત. કોઈને પહેલી વખત પરદેશ જવાનું હોય ધંધા માટે તો એને ઉત્સાહ બી હોય અને ભય પણ હોય. એ બી જાપાન જવાનું હોય ત્યારે વધારે. ઇંગ્લિશમાં કંઈ હોય ને એ બધું જાપાનીઝ લેંગ્વેજમાં જોઈએ. એને ઉત્સાહ બી હોય કારણ કે ધંધો કરવો છે એટલે મારે જવું છે, પૈસા બનાવવા છે. અને બીજી બાજુ એને ભય બી હોય કે મને ત્યાં ધંધો થાય નહીં થાય તો, ટ્રીપના પૈસા પણ નહીં નીકળે તો, કોઈ મને છેતરી જશે તો, ક્યાંક ભોજન વગેરેની સગવડ મને નહીં મળે તો, મારો કોઈ સામાન ચોરાઈ જાય તો, આવા ભય પણ હોય અને ઉત્સાહ પણ હોય. પછી કોઈક એને કરે કે હવે વાત તારી બધી બરાબર, પણ એકવાર જશે નહીં તો તને ખબર શું પડશે? તો કે પણ કોઈ વાર આ ટ્રીપ સક્સેસફુલ ન રહી એઝ યુઝ્યુઅલ, સમજો કોઈ ધંધો નહીં તે ફેરોમાં જાય તેમાં શું કરવાનું? એમાં ધંધો તો કંઈ થાય નહીં. અને કોઈ વાર આ તો તમને તરત જ અનુભવી એમ કહેશે કંઈ નહીં, કંઈક અનુભવ તો મળશે ને, કંઈ શીખશે તો ખરો ને. આમ નહીં કરવાનું એમ તો નિર્ણય થશે ને. અનુભવી તમને એમ જ પ્રેરણા આપશે કે એકવાર ટ્રાય કર. કોઈ વાર કંઈ નહીં, પૈસા નહીં કમાશે તો અનુભવ તો કમાશે ને એમ કહેશે. આપણી પણ આવી જ સ્થિતિ છે. સ્વદેશ ગમન માટે જતા, અંતર્મુખ થવા માટે આપણે ઉત્સાહ બી આવે છે કારણ કે ખબર છે મોક્ષનું ધામ છે, સુખનું ધામ છે. સુખી માણસોને પણ જોઈએ છે, દર્શન કરીએ છીએ, વિશ્વાસ છે, પણ પાછો ભય રહે છે કારણ કે ભીતર અંધકાર જ અંધકાર છે, ચંચલતા છે, એટલે ડર લાગે. પણ અનુભવી કે છે તું કર, કંઈ નહીં તો તને અનુભવનો તો લાભ થશે. દરેક પ્રયોગના શરૂઆતમાં આવવું જોઈએ. 2-3 ટ્રીપ સુધી તો પૈસા નાખ્યા જ કરવા. તમે કેટલી વાર છોકરાઓને મોકલો છો ફ્રેન્કફર્ટ ને પેરિસ ને બધું, કંઈ કમાઈને લાવે છે? 2-4 કાર્ડ લઈ આવતા હશે, 50 કાર્ડ લઈ આવતા હશે. પેલું દુકાન કોની સાથે કોન્ટેક્ટ કરવો એમાં એક ક્લિક થઈ જશે ને બધી ટ્રીપોનો ત્યાં નીકળશે અને અઢળક બાકી રહેશે. આ બુદ્ધિથી તમે મોકલો છો, થશે શું તમારું એ મને ખબર નથી. તમને દુઃખ થતું નથી કે આ 50,000ની ટિકિટ આ ગયો, મને જોહાનિસબર્ગ આપણે ગયા હતા ત્યારે તમે કહેતા 3 વખત 4 વખત કાંઈ કમાયા નહીં સાહેબ, પણ અનુભવ તો કમાયા ને. હવે આવા ખોટા ખર્ચા નહીં કરવાના એમ તો સમજાયું ને. હા, મીરભાઈ કહેતા હતા જોહાનિસબર્ગ અમે પહોંચ્યા કેટલી વખત આવી, આ કાંઈ થયું નહીં સાહેબ. તો હવે એ દિશામાં બહુ વિકલ્પોને નહીં જવાનું, એટલું તો સમજ્યા. કેટલાક લોકો માને કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય. તમે માનો છો? પ્રાણ જાય એની પહેલા પ્રકૃતિ બદલી શકાય જો સદગુરુ માથે હોય તો. સદગુરુનો હાથ માથા પર હોય. અકબર પાસે બિલાડી હતી, પેલું દ્રષ્ટાંત નથી, બીજું છે. બિલાડીને દૂધ બહુ ભાવે. અકબર પ્લેટ મૂકે દૂધની અને તરત બિલાડી આવીને પી જાય. આ એની પ્રકૃતિ કે એને દૂધ બહુ ભાવે.
બિરબલને કહે કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જ જાય, એટલે કે બિલાડીની આ પ્રકૃતિ કોઈ બદલી શકે નહીં, કે મને એક ચાન્સ આપો. ઘરે લઈ ગયો. પહેલા દિવસે પ્લેટ મૂકી દૂધની, અને બિલાડી આવીને મસ્ત એની પ્રકૃતિ અનુસાર પી ગઈ, ચાટી ગઈ, જે બી હોય. બીજા દિવસે ગરમ ગરમ દૂધ મૂક્યું પ્લેટમાં, અને પેલી આદતવશ ગઈ, મોઢું નાખ્યું ને એવી ડાજી. બીજા દિવસે એનાથી ગરમ, ત્રીજા દિવસે એનાથી ગરમ. પછી એવું એસોસિએશન અંદર થઈ ગયું કે દૂધ જોઈએ એટલે મોઢું ફેરવી નાખે. અકબર પાસે પાછળ લઈ ગયા. જો ભાઈ એની પ્રકૃતિમાં પ્લેટ મૂકી દૂધની, તરત મોઢું ફેરવી નાખે. પ્રકૃતિ બદલી શકાય એમ છે. તમારી અત્યંત ચંચલ ચિત્તની વૃત્તિ છે, બહિર્મુખતા છે, પણ સદગુરુ આજ્ઞા અનુસાર જો અભ્યાસ થયો તો આ પ્રકૃતિમાં અવશ્ય ફેર પડી શકે. પણ આ અભ્યાસ તમારી સિન્સિયરિટી બી માંગશે, સમય બી માંગશે. સમય તમારી પાસે બહુ ઓછો છે. કાર્ય એટલું અઘરું નથી, પણ સમય તમારી પાસે ઓછો છે, એટલે જરા ત્વરા લાવવી પડશે. છેલ્લી વાત કહું, એક વનમાં આગ લાગી. કેટલા જાનવરો તો, કેટલા પશુ પંખી તો બધા બળીને મરી ગયા. એક મનુષ્ય હતો, તે ગમે તે પ્રકારે ભાગે છે, જંગલની અંદર ભાગે છે, અને એક મોટું ઝાડ હતું, એ ઝાડ ઉપર ચડી જાય છે. ઝાડ ઉપર ચડે છે અને ચારે બાજુ આગને જુએ છે. આગ વધી રહી છે એ પણ જુએ છે, છતાં પોતાને ઝાડ ઉપર સલામત માને છે, કારણ કે અત્યારે આગ તેના ઉપર નથી, એટલે પોતાને બહુ સલામત માને છે, સિક્યોર્ડ માને છે. જ્ઞાનીને દેખાય છે કે આ આગ પ્રસરી રહી છે, આગ બુઝાઈ ગઈ હોત તો સલામત છે, પણ આગ તો ચાલુ છે, વધી રહી છે. ગમે ત્યારે એ ઝાડ નીચે આવશે અને ટૂંક સમયમાં એ ઝાડમાં લાગશે, ઝાડ આખું બળી જશે. પછી પેલો શું કરશે? આપણે થોડા નિશ્ચિંત થઈને બેઠા છે, હજી તો યુવાનીના ઝાડ ઉપર છે, પણ જ્ઞાનીને દેખાય છે કે આ આગ પ્રસરી રહી છે અને બહુ ઝટ તારા ઝાડ પર આવવાની. વેરી સૂન. એક અમારી સંસ્થામાં છે ને, એક રમણભાઈ કરીને હતા, એમ કરીને વાત થશે. જેમ એક રમણભાઈની વાત પાસ્ટ ટેન્સમાં થાય છે, કે આમ હતા, આમ બેની વચમાં બેસતા, આમ કરતા, એમ એક રમણભાઈની વાત થાય. અને એક આ બીજા રમણભાઈ. વેરી સૂન you will be talked in this way. Once there was a Punjabi called Raman. ટૂંક સમયમાં you are going to go into history. જવાના તો છો જ, પણ આત્મજ્ઞાની રમન એમ બોલાય તો વધારે સારું. અને એના માટે સદગુરુનો સાથ છે, તો એ સાથનો સદુપયોગ કરી અંતર્મુખ થઈ પોતાનું કલ્યાણ